આપણે અને આજે આ ચેપ્ટર પૂરું કરવાની આપણી શું કહેવાય તૈયારી હોવી જોઈએ. થોડુંક ઓવરરન થશે એવું મને લાગે છે, ડિપેન્ડિંગ, કારણ કે ગઈકાલના સ્પીડ જોતા એટલો ટાઈમ લાગે એવું લાગે છે. સ્ટીલ વિલ ટ્રાય ટુ reach it within time as much as possible. Okay, so thank you very much everybody. Yes, you can see so many participants with video on. पाद प्रभु, विक्रम कृष्ण प्रभु, दिवेश्वर कृष्णचंद्र प्रभु, हीना माताजी, जल्पा माताजी, कृष्णा मनीषा माताजी, कल्पना माताजी, नयना माताजी, जिज्ञा माताजी, सुलोचना माताजी, अवनी माताजी. ओके, અને બાકી બધા જેમના વિડીયો ઓફ છે તેમનો પણ હૃદયપૂર્વક સ્વાગત છે. હરે કૃષ્ણ. ચાલો આપણે બધા સાથે મળીને મંગલાચરણથી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાન તિમિરા અંધસ્ય ज्ञानांजन शलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णववृंद की जय. शिला प्रभुपाद की जय. भगवद गीता की जय. सद गुरुदेव की जय. हरे कृष्ण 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 हरे हरे, राम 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 हरे हरे. ओके, कृष्णा प्रभु जी. हरे कृष्ण माता जी, वेलकम. हरे कृष्णा प्रभु जी. हरे कृष्ण. हरे कृष्ण. हरे તો कृष्ण प्रभु जी. હરે કૃષ્ણ. ગઈકાલનું નાનકડું રિકેપમાં આપણે જોયું હતું કે ટાઈમલાઇન્સ આપણી આદિ યુગોની જે ટાઈમલાઇન્સ છે આપણે જોઈ હતી, અને આપણે જોયું હતું કે ભગવદ્ ગીતા 20 લાખ વર્ષ પહેલા ધરતી પર ઉતરી આવી છે, અને ભગવાને કીધું છે કે આ જે જ્ઞાન છે એ જ્ઞાન પરંપરાથી પ્રાપ્ત થાય છે. એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુ. જો આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરીએ તો કેવા બની જઈએ? શું બની જઈએ? ભગવાન શું કહે છે? કોણ જાણે છે આ જ્ઞાનને? રાજશ્રી. રાજર્ષિ બની જઈએ. રાજા વત્તા ઋષિ. કેટલો મોટો ફાયદો છે આ જ્ઞાન જાણવાનો. અને પરંપરામાં જ જાણવું જોઈએ. અને ભગવાને કીધું જન્મ કર્મ ચમે દિવ્યમ. મારા જન્મ અને કર્મ કેવા છે? દિવ્ય છે. એટલે માત્ર ભગવાનના જન્મ અને લીલાઓને જાણવાથી આપણે પુનઃજન્મ નહીં લેવો પડે, એટલીસ્ટ ફરીથી મરવું નહીં પડે. બહુ સરસ ફાયદો છે. અને હવે છે 13મા શ્લોકથી ભગવાન 4 વર્ણની વ્યવસ્થા વિશે સમજાવે છે. ચાલો સાથે ગાશું. ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણકર્મ વિભાગશઃ તસ્ય કર્તારમણ્યમ વિદ્યકર્તારમવ્યયમ. હરી બોલ. રેડ ફોન્ટમાં કયા શબ્દો છે? ગુણ કર્મ વિભાગશ. ભગવાન કહે છે કે આ વર્ણ અને આશ્રમની વ્યવસ્થા મેં કરી છે, ભગવાને કરી છે. આપણે તો એવું કે આ જાતિપાતિમાં માનવું ના જોઈએ, પણ પ્રભુપદ કહે છે કે આ એકદમ સાયન્ટિફિક હતું. ભગવાને જયારે આ વ્યવસ્થા કરી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર, ત્યારે બહુ સાયન્ટિફિક સરસ હતી. ધીમે ધીમે કાળક્રમે એ જે છે વ્યવસ્થાને જેને કહેવાય અપભ્રંશ થઈ ગઈ. એટલે આપણને એવું લાગે છે કે સમાજનું કલંક છે. ના, કલંક નથી. હે ને? કેવી રીતે વિભાગ કર્યો? તો જન્મ પ્રમાણે નહીં. આપણે તો બધાએ જન્મ પ્રમાણે કરી નાખ્યો. ના, જન્મ પ્રમાણે નહીં. ગુણ અને કર્મ. વ્યક્તિમાં ગુણ કેવા છે, એના કર્મ કેવા છે. પ્રભુપાદ સરસ દાખલો આપે કે એક જ પિતાના 4 પુત્રો હોય તો એક પુત્ર જે છે એ બ્રાહ્મણ બને, એવું હોઈ શકે. બીજો વૈશ્ય બને, ત્રીજો ક્ષત્રિય બને, ચોથો શુદ્ર બને. ઇટ ઇઝ પોસિબલ. એના ગુણ કેવા છે, એના કર્મ કેવા છે, દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. એટલે ભગવાન કહે છે આ મેં રચના કરીને. પછી પાછા એવું કહે છે કે હું કરું છું બધું છતાં પણ હું અકર્તા છું. એટલે કે હું એમાં
કરતાપણું ધરાવતો નથી. તો આ 4 વર્ણની જે વ્યવસ્થા કરી એના વિશે આપણે સમજવું જોઈએ. શા માટે હતી આ 4 વર્ણની વ્યવસ્થા? એક તો પ્રાણીઓના દરજ્જાથી માનવ દરજ્જા તરફ ઉન્નત થવું. પ્રભુપાદ કહે છે કે અત્યારે આપણું જીવન, મોટા ભાગના લોકો કેવું જીવન જીવે છે? એનિમલ લાઈક લાઈફ. એનિમલ એટલે કે માત્ર પ્રાણી જેવું જીવન. પ્રાણી જેવા જીવનને કઈ રીતે કહી શકાય? એની વ્યાખ્યા આપવી હોય તો પ્રાણીનું જીવનની વ્યાખ્યા કોણ કહેશે? આહાર, નિદ્રા, ભય અને મૈથુન. હરી બોલ, સુપર. એકદમ ધાણી ફૂટે એમ. પ્રશ્ન પૂછ્યો નથી, જવાબ આવ્યો નથી. વેરી ગુડ. શરદ વ્યાસ પ્રભુ અને માતાજી પણ હતા, કોઈ આઈ ડીડ નોટ રેકગ્નાઇઝ, પણ બહુ સરસ. એટલે માત્ર સવારથી ઉઠીને જોવાનું કે આજે બ્રેકફાસ્ટમાં શું ખાશું, લંચમાં શું ખાશું, ડિનરમાં શું ખાશું, શું પીશું, બસ એ જ હોય તો એનિમલ લાઈક લાઈફ, પ્રાણી જેવું જીવન. ના, એનાથી ઉન્નત થવાનું છે, એટલા માટે આ વર્ણનની વ્યવસ્થા આપી હતી. બીજું કે લોકો પોતાની ઈચ્છાઓને નિયંત્રિત કરીને અને શુદ્ધ કરી શકે. કેવી રીતે નિયંત્રિત કરવાની? તો કે કોઈ લોકો એવા હોય કે જે માંસાહાર છોડી ના શકે, તો એના માટેનો સ્પેશિયલ નિયમ. અમાવસ્યાની રાત્રે ઘોર જંગલમાં જવાનું, કાલીની મૂર્તિની સામે પ્રાણીને મારતા પહેલા મંત્ર બોલવાનો અને કહેવાનું કે ભાઈ હું જેનો વધ કરું છું એ ભવિષ્યમાં મારો વધ કરશે. એટલે ફિક્સ થઈ ગયું ને. અત્યારે તો લોકો 365 દિવસ ગમે ત્યારે 24 કલાક જેને કહેવાય કતલખાના ખુલ્લા હોય, લોકો માંસાહાર કરે. ના, આ તો મહિનામાં એક જ દિવસ, એટલે આખા વર્ષમાં 12 જ વખત નિયંત્રિત થયું ને, કંટ્રોલ થઈ ગયો. દરેક વસ્તુ આ રીતે કંટ્રોલ કરવામાં આવતી હતી. તો એટલે વર્ણ અને આશ્રમની જે આ વ્યવસ્થા છે એનાથી લોકો ધીરે ધીરે પોતાની વૃત્તિઓને કંટ્રોલ કરી શકતા હતા. અને આખી પ્રક્રિયા કેવી હતી? ઇમ્પ્રુવમેન્ટની. ઇમ્પ્રુવમેન્ટ એટલે કે સતત શુદ્ધ થવું, સતત ઉન્નત થવું. અને એના કારણે વ્યક્તિ ધીરે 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 ભક્તિનો વિકાસ કરીને ભગવત ધામ પહોંચી શકતો હતો. અને દેટ વોઝ ધ પર્પસ. ભગવાને એટલા માટે બનાવી છે, એટલા માટે નથી બનાવી કે કેટલાક લોકો ઊંચા પોતાના જેને કહેવાય ઘમંડમાં રાચ્યા કરે અને બાકીના બીજા લોકો જે છે સહન કર્યા કરે. ના, એટલા માટે નથી બનાવી એને. એટલે ભગવાન જે છે એ કન્ડિશન્ડ જીવ નથી. કન્ડિશન એટલે કે બદ્ધ આત્મા નથી, શરતી નહીં, બદ્ધ આત્મા નથી. ભગવાન જે કંઈ પણ બનાવે સંપૂર્ણ બનાવે. પૃથ્વી બનાવી, પૃથ્વી પર ખાવા પીવાનું બધું મળી રહે છે, શ્વાસ માટે વાયુ મળી રહે છે, બધી જ વ્યવસ્થા કરી. આપણને આ મનુષ્ય શરીર આપ્યું. મનુષ્ય શરીરમાં આપણે પ્રભુપાદ કહે છે કે હાર્ટને ધબકાવવા માટે કામ કરવું પડે છે, કે ચાલો હવે બેસીને થોડી વાર હાર્ટને ધબકારા લઈ લઈએ. એની જાતે ધબકારા લે છે ને, કે શ્વાસ લેવાનું ભૂલી ગયા, આજના જેટલા શ્વાસ હતા એમાંથી 1000 શ્વાસ ઓછા લીધા છે, ચાલો બેઠીને લઈએ. એની મેળે ચાલ્યા કરે છે. બધું જ ભગવાન બનાવે છે, કમ્પ્લીટ હોય છે. માટે વર્ણાશ્રમ વ્યવસ્થા પણ એકદમ પરફેક્ટ હતી. જ્યારે ભગવાને બનાવી તો પરફેક્ટ હતી. તો આ 4 વર્ણોમાં જે વહેંચ્યા એ કયા આધારે વહેંચ્યા? ગુણના આધારે. કયા કયા ગુણ છે? તો બ્રાહ્મણમાં સત્વગુણ પ્રધાન હોય, ક્ષત્રિયમાં રજોગુણ પ્રધાન હોય, વૈશ્યમાં રજોગુણ પ્લસ થોડો તમોગુણ હોય, અને શુદ્રમાં માત્ર તમોગુણ હોય. તો આનો મતલબ શું થયો? આનો મતલબ એવો થયો કે આપણે સારા ગુણોનો વિકાસ કરીને આપણે શુદ્ર હોઈએ તો વૈશ્ય કે ક્ષત્રિય કે બ્રાહ્મણત્વ મેળવી શકીએ છીએ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કલૌ શુદ્ર સંભવા, ભાગવતમમાં લખ્યું છે. કલિયુગમાં બધા જ શુદ્રની જેમ જીવતા હોય છે, તમો ગુણમાં, રાઈટ. પણ જેમ જેમ આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ, ભગવદ્ ગીતાના જ્ઞાનને સમજવાનો, જાણવાનો, સ્મરણ કરવાનો, બીજાને કહેવાનો પ્રયત્ન કરીએ, એમ એમ આપણા આ ગુણ જે છે એમાં ઉર્ધ્વગતિ આવતી જાય. શુદ્રમાંથી વૈશ્ય, વૈશ્યમાંથી ક્ષત્રિય અને બ્રાહ્મણ, અને ઘણી વાર તો ડાયરેક્ટલી શુદ્રમાંથી બ્રાહ્મણ બની શકે છે. અને ઘણા બધા ભક્તો એવા છે, દાખલા તરીકે પ્રભુપાદની સાથે જે અમેરિકાના ભક્તો આવ્યા, લગભગ 10,000 એમના ડિસેપલ્સ બન્યા. અને હજી પણ કેટલા બધા જે છે યંગ ડિવોટીઝ ફોરેનમાંથી આવતા રહે છે. તો એમનું જીવન જ્યારે એ જન્મ્યા હોય ત્યારે એમના માતા પિતા જે જીવતા હોય, રેડીકરણી કેવી હોય? એકદમ તમોગુણ. અને એમાંથી પરિવર્તન થઈને બ્રાહ્મણ બની શકે. બ્રાહ્મણ બનવું એટલે શું? કંઈ માત્ર પેલું ટેગ આપવું કે આ ફલાણી એની કાસ્ટ છે? ના, બ્રાહ્મણ બનવું એટલે સત્વગુણમાં જીવવું. અને બહુ જ સરસ, બહુ જ અદ્ભુત છે. કોઈ પણ વ્યક્તિ બ્રાહ્મણ બની શકે છે અને બ્રહ્મને જાણવાનો અભિગમ અપનાવી શકે છે. અને ભગવાનના મર્યાદિત જ્ઞાનને વટાવી જાય અને વૈષ્ણવ કહેવાય. વૈષ્ણવને બ્રાહ્મણ કરતા પણ ઉપર લીધા છે. બહુ સરસ પ્રભુપાદ ડિસ્ક્રાઇબ કરે છે. પેલા બ્રાહ્મણ બને પછી એ વૈષ્ણવ બની શકે છે, રાઈટ. અને વૈષ્ણવ હોય તો ઓલરેડી એબો બ્રાહ્મણ. કૃષ્ણની સંવેદનામાં ભગવાન રામ, નરસિંહ જેવા તમામ વિવિધ વિસ્તરણોનું જ્ઞાન સામેલ છે.
અને ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી કૃષ્ણમાં એકરૂપ સર્વ વર્ણોમાં ગુણાતીત છે. ઓકે, ભગવાન જે છે એ ગુણોની પરે છે. એટલે બ્રાહ્મણમાં સત્વગુણ હોય, પણ જો વ્યક્તિએ ભગવાનને પહોંચવું હોય તો સત્વગુણને પણ ટપી જવો પડે. પ્રભુપાદ કહે છે સત્વગુણ પણ સોનાની સાંકળ છે, રજોગુણ સમજો કે ચાંદીની, અને તમોગુણ લોઢાની સાંકળ છે. પણ અલ્ટિમેટલી તો સાંકળ છે, બાંધે જ છે. એને પણ ટપવાનું જરૂરી છે, એને પણ આગળ આવવાનું જરૂરી છે. સો આ વર્ણાશ્રમ જે છે કોણે બનાવી? તો શ્રી કૃષ્ણએ બનાવી. શ્રી કૃષ્ણ અકર્તા છે, કશું કરતા નથી, ગુણોના પરે છે, ગુણાતીત છે. કેવી રીતે બનાવી? પ્રકૃતિના 3 ગુણો જે છે અને એના સંલગ્ન જે કાર્યો છે એના આધારે. હવે આપણા જ કાર્યોનું વિશ્લેષણ કરીએ. ઓકે, ચાલો રેપિડ ફાયર ક્વેશ્ચન. સવારના બ્રહ્મ મુહૂર્તમાં વ્યક્તિ ઉઠે છે, કયો ગુણ આવશે? સત્વગુણ. ઓકે, એકદમ સત્વગુણ. સરસ. એકદમ તીખું તમતમતું મસાલેદાર ખાવા જોઈએ છે, કયો ગુણ આવશે? હા, હા, ચટાકેદાર ખાવાનું. રજોગુણ એક્ઝેક્ટલી ચટાકેદાર ખાવાનું તો રજોગુણ. અને વાસી પડી રહેલું, દાખલા તરીકે ખવાયેલું, રાઈટ. પછી વ્યક્તિને પૂછો કે તારી રવિવારે કે રજાના દિવસે, કાલે રવિવાર આવે છે બાય ધ વે, તો કે શું કરવાનો ઈરાદો છે? અરે કે કાલે તો કે આખા અઠવાડિયાનો ઊંઘ કાઢવી છે, આરામ કરવો છે, 14 કલાક આરામ કરવો છે. કયો ગુણ છે? આપણે જ આપણા દિવસને વહેંચવો જોઈએ કે હું સવારે મેં આ કામ કર્યું તો એ કયા ગુણમાં હતો? સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠ્યા, જપ કર્યા બધાની સાથે, સત્વગુણમાં, રાઈટ. ઇવન શુદ્ધ સત્વ જો સારી રીતે જપ થાય તો. પછી સમજો કે તમે બપોરે હોટલમાં જમવા ગયા, તો અગેન પાછા ક્યાં આવી ગયા? રજોગુણમાં આવી. અને પછી બહુ જ એવું જબરજસ્ત દબાઈને ખાધું, હા, હોટલમાં કે ચલો લગ્નમાં ક્યાંક ખાધું, બહુ જ દબાવીને ખાધું, અને પછી તમે સૂઈ ગયા, આવીને બપોરે 2 વાગે સૂઈ ગયા તો રાત્રે 9 વાગે ઉઠ્યા, કયો ગુણમાં આવી ગયા? તો એક જ વ્યક્તિ એક જ દિવસમાં 3 અલગ અલગ ગુણોને પ્રાધાન્ય આપી શકે છે. અને એવી જ રીતે એ વ્યક્તિ જે છે એક જ દિવસમાં બ્રાહ્મણ, વૈશ્ય કે શૂદ્ર 3 ક્વોલિટી બતાવી શકે છે. તો આપણે કરવાનું છે શું? આપણે ધીરે ધીરે એવા ગુણોને એવા કાર્યો કરવાના છે કે આપણે એને વટીને, કે આપણે થ્રુઆઉટ ધ ડે એવા કાર્ય કરીએ. દાખલા તરીકે કાલે સન્ડે છે, રવિવાર છે, તમારા હાથની વાત છે, સમય તમારા હાથમાં છે. બાકીના દિવસે તમે બિઝનેસ કરતા હો, નોકરી કરતા હો, તમારા હાથમાં નથી. તમારે જે કરવું પડે કરવું જ પડે. તો તમે એ નક્કી કરો કે કાલે આખો દિવસ હું ભગવાનની ભક્તિમાં વિતાવીશ. તો તમે આખો દિવસ વૈષ્ણવ થઈ ગયા, બ્રાહ્મણથી પણ ઉપર, રાઈટ. અને તમે તમારી જાતને આ ગુણોથી અતિક્રમી ગયા. અને આવું કરવાથી શું થશે? અધોગતિ ટળી જશે અને જબરજસ્ત પ્રોટેક્શન મળશે, રક્ષણ મળશે. અને બિલકુલ તમને તમારી દ્રષ્ટિમાં એક નવો જ પવિત્રતાનો આનંદ અનુભવાશે. ઇટ્સ અ મેટર ઓફ એક્સપિરિયન્સિંગ. પ્રભુપાદ કહે છે કે તમે એક્સપિરિયન્સ કરો. પ્રભુપાદને એક દિવસ અહીંયા આગળ ભારતમાં એમને તકલીફ એવી પડી કે આટલા બધા લોકો, મોર દેન 5000 જે એમના શિષ્યો હતા, એ શિષ્યો જે છે એમને થોડોક ટાઈમ થાય ને પછી પાછા જવું પડે પોતાના દેશ. ખ્યાલ છે ને, વિઝાનો ટાઈમ પૂરો થાય એટલે. તો પ્રભુપાદે એપોઇન્ટમેન્ટ લીધી ત્યારના પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી પાસે, કે એમને હું ડાયરેક્ટ, કારણ કે પ્રભુપાદ હેડ અ કોન્ટેક્ટ, ઇવન લાલ બહાદુર શાસ્ત્રી સાથે તો પર્સનલ રિલેશનશિપ હતી, હે ને. એ એમને ફાઇનાન્સ કરવાના હતા એમની બુક. એ તો જો કે તાસ્કંદમાં એમનું મૃત્યુ થઈ ગયું, પરંતુ તો ઇન્દિરા ગાંધીને મળવા ગયા, તો ઇન્દિરા ગાંધીને ટાઈમ બહુ ઓછો. ઇન્દિરા ગાંધીને કીધું કે મારે આટલા યુવાનો જે છે એમના ભારતીય સિટીઝનશીપ જોઈએ છે, ઇન્ડિયન સિટીઝનશીપ. તો ઇન્દિરા ગાંધી હસવા મળ્યા કે આ તો બધા CIA ના એજન્ટ જેવા લાગે છે. એ વખતે કોલ્ડ વોર ચાલતી હતી, ખબર છે? અને ભારત કઈ બાજુ હતું? કોલ્ડ વોર કયા 2 કન્ટ્રી વચ્ચે હતી? રશિયા અને US. હા, રશિયા અને US, રાઈટ. અને ઇન્ડિયા કઈ સાઈડમાં હતું? રશિયા તરફ હતું, રાઈટ. તો એટલે અમેરિકાના એજન્ટ હોય એવું લાગે છે કે મને, એવું કીધું ઇન્દિરા ગાંધીએ. તો પ્રભુપાદ એમને હસતા હસવા મળે છે. એટલે ઇન્દિરા ગાંધી છે કે વાય આર યુ લાફિંગ? તો કે છે કે CIA ના એજન્ટ હોય તો સવારના બ્રહ્મ મુહૂર્તમાં સવારે 3:30 વાગે વૃંદાવનની કડકડતી ઠંડીમાં ઉઠી જાય, ઉઠીને
ઠંડા પાણીથી નાહીને સવારે આરતી કરશે. આરતી કરીને 2 કલાક સુધી તે લોકો હરે કૃષ્ણનો જપ કરશે અને પછી એ લોકો ભાગવતમનો પાઠ કરશે. શું તમને આ માન્યમાં આવે છે કે આજે એનીથી આગળ એ લોકો એમનું ત્યાંનું નોનવેજ તો છોડી દો, અહીંયા આગળ ડુંગળી લસણ પણ નથી ખાતા. તો તમને શું લાગે છે આ સીઆઈએ ના એજન્ટ આવું કરી શકે? ઇન્દિરા ગાંધી 1 સેકન્ડમાં જવાબ આપે છે, યોર રિક્વેસ્ટ ઇઝ એક્સેપ્ટેડ. ઇમિડિયેટલી આદેશ આપી દે છે કે આ બધાના જે કંઈ પણ સિટીઝનશીપની એપ્લિકેશન છે ઇમિડિયેટલી પાસ કરો. રાઈટ. સો વ્યક્તિનું ટ્રાન્સફોર્મેશન થઈ શકે છે, ભલે ગમે તેવા બેકગ્રાઉન્ડમાંથી આવે, આપણે ગમે તેવા હોઈએ. ભગવાને આ ગુણ કર્મ કીધું છે, હું કર્મ કેવા કરીશ, હું કેવા ગુણને કેળવીશ, એટલું જો હું ધ્યાન રાખું તો બ્રાહ્મણ બની શકું છું. બ્રાહ્મણથી આગળ જઈને હું જો ભક્તિ કરું તો વૈષ્ણવ બની શકું છું. વૈષ્ણવ બન્યા તો ધેન ભગવત ધામ પાછા જવાનું નક્કી છે. તો બ્રાહ્મણો માટે 4 આશ્રમ હતા: બ્રહ્મચારી, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ. જીવનના પહેલા 25 વર્ષ શું કરવાનું? 25 વર્ષ હા, ગુરુના ત્યાં જવાનું, વેદ અધ્યયન કરવાનું, અભ્યાસ કરવાનું અને બહુ જ ગોખાઈ નાખે. શું ગોખાઈ નાખે? અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. શું અર્થ થાય એનો? શું અર્થ થાય? જાણવાનો પ્રયત્ન કરું. બ્રહ્મને જાણવાનો પ્રયત્ન. મનુષ્યનો જન્મ જે છે ભગવાનને જાણવા માટે થયો છે, હે ને? અને એવું ગોખાઈ નાખે ને પછી ભરત મહારાજ જેવું થાય. ભરત મહારાજ 50 વર્ષના થયા, આખા વિશ્વના ચક્રવર્તી સમ્રાટ હતા, હે ને? અને એમનું કુટુંબ પણ, એમની આખું ફેમિલી ભક્તિશાળી હતું. પુત્રો ભક્તિશાળી, પત્ની ભક્તિશાળી, આખો સમાજ, એ જે રાજા હતા આખો સમાજ જે છે બધો જ ભક્તિશાળી હતો. છતાંય કે ના, જીવન શેના માટે છે? તો કે અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. બાળપણમાં ગુરુના ઘેર ભણ્યા છીએ ને, કે હવે છોડી દેવાનું. ભાગવતમમાં લખે છે, હી જસ્ટ લેફ્ટ ઇટ લાઈક અ સ્ટૂલ. મળ ત્યાગ કરે ને એવી રીતે એમને છોડી દીધું બધું. હી વોઝ સો ટ્રેન્ડ. આ ટ્રેનિંગની વાત છે, રાઈટ? ટ્રેનિંગની વાત છે. તો પહેલા બ્રહ્મચારી, પછી 25 વર્ષ લગ્ન કરીને ગૃહસ્થી તરીકે રહેવાનું. 50 વર્ષ થાય એટલે સીધા ભરત મહારાજની જેમ છોડીને વાનપ્રસ્થ, એટલે વનમાં રહેવાનું. અને છેલ્લા 25 વર્ષ સંન્યાસ. અત્યારે કેવું છે? અત્યારે સ્ટ્રિક્ટ થઈ ગયું છે કે વ્યક્તિ એક વખત ગૃહસ્થીમાં પ્રવેશે પછી સંન્યાસ ન લઈ શકે. પણ ઇટ વોઝ વેરી મચ ક્લિયર ઇન ધેટ એજીસ. કયો દાખલો છે વ્યક્તિ ગૃહસ્થીમાં પ્રવેશ્યા પછી પણ સંન્યાસ લીધો હોય? બહુ જ મોટો દાખલો કયો છે? શ્રીલા પ્રભુપાદ. હરી બોલ. શ્રીલા પ્રભુપાદ જે છે એ પણ ગૃહસ્થીમાં, અને એમને પછી સંન્યાસ લીધો હતો. એમના ગુરુ એમના સ્વપ્નમાં આવીને કહી જતા હતા, પર કીધું કે ના ના ના, I can only call one person at a time. Who do you want to call? Okay. ઓકે. પછી ક્ષત્રિયો માટે 3 જ આશ્રમ હતા. તમને યાદ છે કયા ક્ષત્રિય રાજા જે છે એમને વાનપ્રસ્થ લીધું મહાભારતમાં? યુધિષ્ઠિર મહારાજ. યુધિષ્ઠિર મહારાજે લીધું હતું. ઓકે. પછી ધૃતરાષ્ટ્ર. ધૃતરાષ્ટ્રનો ગૃહ ત્યાગ, રાઈટ? એટલે ક્ષત્રિયને પણ ટ્રેનિંગ આપવામાં આવતી હતી કે તમારે એક ટાઈમ થાય એટલે સંપૂર્ણ ટાઈમ 100%. અત્યારે તો વ્યક્તિ રિટાયર થાય ને તો અડધા ડિપ્રેશનમાં આવી જાય. કેમ? અરે ટાઈમ કેવી રીતે નીકળશે, કોની હારે વાત કરશું? પછી પેલું સિનિયર સિટીઝન ગ્રુપ બને. હા, ગ્રુપમાં શું ચર્ચા થાય? ક્રિકેટના સ્કોરની ચર્ચા થાય, રાજનીતિની ચર્ચા થાય, ફિલ્મની ચર્ચા થાય. એને એમ થાય કે ટાઈમ કેવી રીતે કાઢવો. બટ નો, આપણા અહીંયા આગળ શાસ્ત્રોમાં બહુ ક્લિયરલી વાનપ્રસ્થ એટલે કે ભગવાન વિશે સમય પસાર કરવાનો. દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદના પિતાજી, કાલે પણ પૂછ્યું હતું, શું નામ છે એમના પિતાજીનું? મોહન ડે. ગૌર મોહન ડે. તો ગૌર મોહન ડે જે છે એમને વાનપ્રસ્થ નહીં લીધેલો, એ ઘરે જ હતા, પણ એમનો કમ્પ્લીટ સમય જે છે એ ભગવત ભક્તિમાં એ યુઝ કરતા હતા. કમ્પ્લીટ ટાઈમ. હે ને? એમને કોઈ આવી પેલી કહેવાય કે સિનિયર સિટીઝન ક્લબ કે બીજી કોઈ ક્લબ એમને જોઈન નહીં કરેલી. હી વોઝ વેરી કૃષ્ણ કોન્શિયસ. એનીવે, દેન શુદ્રો માટે 1 જ આશ્રમ હતો, ગૃહસ્થ આશ્રમ. એમને પહેલેથી ઘરે જ રહેવાનું. અને વૈશ્યો માટે 2 આશ્રમ હતા. બ્રહ્મચારી આશ્રમ વોઝ કમ્પલસરી, અને પછી ગૃહસ્થ તરીકે જીવવાનું. તો ધીસ વોઝ વેરી ગુડ ફેબ્રિક. ચાલો 14મો શ્લોક. હવે ભગવાનને કોઈ એવું કહે, તમે ભગવાન આવું બધું બનાવો છો,
તો તમને પણ રાગ દ્વેષ લાગે ને. તમે દાખલા તરીકે તમે કંઈક બનાવો, કોઈ વ્યક્તિ બહુ મહેનત કરીને ઘર બનાવે તો એને એમાં રાગ થઈ જાય, એને કે ભાઈ એટેચમેન્ટ થઈ જાય, આ ઘર મેં કેટલી મહેનતથી બનાવ્યું, કેટલા પૈસા ખર્ચ્યા, તો એવી રીતે એટેચમેન્ટ થાય ને. તો કોઈ એવું કહે કે તમે આ સંસાર બનાવ્યો, આ 4 વર્ણની વ્યવસ્થા કરી, તમે એમાં લીપાઈ જાઓ છો. અને જે લોકો મહાભારત પેલી સિરિયલો વાળું અથવા પિક્ચરો વાળું મહાભારત જોયું છે, સાંભળ્યું છે, અથવા તો જે લોકો કઈ વાતો ઉપર વધારે વિશ્વાસ મૂકે છે, એ લોકો એવું સમજે છે કે કૃષ્ણ બી છે ને બાયસ હતા. જો પાંડવોને કેટલી હેલ્પ કરી અને કૌરવોને હેલ્પ ના કરી, અથવા તો આને મરાવી નાખ્યા, પેલાને મરાવી નાખ્યા, રાજકીય દાવપેચ કરતા હતા. લોકો આવું બધું વિચારે ને, તો ભગવાન એની ક્લેરિટી આપે છે. જે ખરેખર ભગવદ્ ગીતા વાંચે ને એને ખબર પડે કે કૃષ્ણ કોણ હતા. ચાલો ગાઈએ. નમામ કર્માણિ કૃષ્ણજીને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી. આપણે દાખલા તરીકે તમે કંઈક બહુ સારું કામ કરો, કંઈક દાન આપી દો મોટું, તો તમને સત્વગુણનો પ્રભાવ લાગે ને, અથવા તો તમે કંઈક ખોટું કરી દો, હરે કૃષ્ણ, તમે કોઈને કંઈક બોલી દો અને યોગ્ય ના હોય તો તમને એનો પ્રભાવ લાગે ને. અને ખોટું કામ કરો એનો પણ પ્રભાવ, સારાનો પણ પ્રભાવ, પણ ભગવાનને કોઈ પ્રભાવ લાગતો નથી. અને જેવી રીતે પેલું કમળ હોય ને, પદ્મપત્ર મીવામ ભસા, કમળ પાણીમાં હોય પણ કમળના પાંદડીઓ હોય છે ભીની થતી નથી, પાણી એના ઉપર પડીને જતું રહે. અને એવી રીતે ભગવાન કાર્ય કરે છે પણ એમને કોઈ એમાંથી ફળની સ્પૃહા નથી. ભગવાને આ જગત બનાવ્યું કેના માટે બનાવ્યું? એમને પોતાને કંઈક મજા કરવી છે કે બધા મને પૂજે? ના, એમને એવું છે કે આ બધા જીવોને એક ચાન્સ મળે. એમની ઈચ્છા છે કે મારે આ ખાવું છે, આ ભોગવવું છે, ચાલો એમને એક ઓપોર્ચ્યુનિટી આપો, અને પછી એ મારા દીકરાઓ મારી પાસે પાછા આવી જાય. એટલા માટે બનાવ્યું. એમને કોઈ ફળની આશા નથી. અને જે વ્યક્તિ આ રીતે જાણી લે છે કે કૃષ્ણ જે કંઈ પણ કાર્ય કરે છે એમાં એમને કશી જ લેવાની આશા નથી, એ વ્યક્તિ જે છે એ એમ કહી શકાય કે પૂર્ણ સત્યને જાણે છે અને એ પોતાના કર્મમાં પણ બંધાતો નથી. જો આપણે વારે વારે વિચારીએ ને કે કૃષ્ણ જે કર્મ કરે છે એમાં એમને કોઈ ઈચ્છા નથી, એ માત્ર એમના પ્રેમના કારણે કરે છે. દાખલા તરીકે મારા જીવનમાં કંઈક બન્યું તો કે કૃષ્ણએ મંજૂર કર્યું છે માટે જ બન્યું છે. કંઈક ખરાબ ઘટના બની તો કૃષ્ણએ મંજૂર કરી છે માટે બની છે. એમને કંઈ સ્પૃહા નથી. એને કંઈક સારી બની તો કે હું કેવી રીતે વધારે ભક્તિ કરી શકું એટલા માટે આ સારી ઘટના બની છે. આવું જ્યારે આપણે વિચારીએ છીએ તો આપણે આપણા કર્મોથી બંધાતા નથી. નહીં તો કર્મો, દરેક કર્મ બાંધે છે. એવરી એક્ટ. ખાવાનું બનાવીએ તો ઘણા બધા જીવાણુ એમાં મરી જાય, તેમાંથી બંધાઈએ નહીં. જુઓ અહીંયા 4 ઘટના આપેલી છે. સુદામા જ્યારે આવ્યા ત્યારે ભગવાન એમને આવકારે છે. સુદામા ગદગદ થઈ જાય છે, અરે મારો મિત્ર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, હું ગયો તો કેવો મને દોડીને મળવા આવ્યો, કેવા મારા ચરણ ધોયા એને. અને બધા જ લક્ષ્મીઓના હેડ રૂકમણીજી, મહાલક્ષ્મી જેને કહેવાય, એ ચરણ પખાળવામાં મારા ભગવાન જે છે એમને હેલ્પ કરતા હતા. મને ચામર ઢોળવાનું કીધું. ભગવાનના કોઈ કર્મ એમને બાંધતા નથી. અર્જુન માટે ભીષ્મ પિતામહ ઉપર ભગવાન કૂદી પડ્યા તો કોઈ કહે કે ભગવાનમાં ગુસ્સો આવી ગયો અને ભગવાન બંધાઈ ગયા. ના, એમને પણ કાંઈ નથી થતું. ગાયો ચરવા જાય છે ત્યારે પણ કાંઈ નહીં. અર્જુનના સારથી બન્યા છે ત્યારે પણ એમને કશું બાંધતું નથી. એવમ જ્ઞાત્વા કૃતમ કર્મ પૂર્વૈરપી પ્રાચીન કાળમાં સર્વ મુક્તાત્માઓએ મારી દિવ્ય પ્રકૃતિને જાણીને કર્મો કર્યા હતા અને મુક્તિ મેળવી હતી. જો આપણે કૃષ્ણ વિશે જાણીએ, સાંભળતા રહીએ, મનન કરતા રહીએ તો માત્ર એ કરવાથી આપણે મુક્ત થઈ જઈએ છીએ. અને આપણે એવા લોકોને ફોલો કરવા જોઈએ. દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદ, એમના શિષ્ય, ઘણા બધા શિષ્યો છે એમના, જયપતાકા સ્વામી મહારાજ, એમને આ ઓનલાઈન કાર્યક્રમ આપવા માટે પ્રેર્યા પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુને. જો આપણે એમના પગલે ચાલીએ, એ કહે છે એમ કરીએ, ચોક્કસ આપણે જે છીએ મુક્તિ પામી શકીએ. હવે 16 થી 24 શ્લોકમાં જ્ઞાનના સ્તર પર કર્મને સમજવાની વાત આવે છે કે જ્યારે વ્યક્તિ જ્ઞાની બને છે ને ત્યારે એના ફિલોસોફિકલ ડાઉટ જે હોય છે દૂર થઈ જાય છે. તમે ભગવદ્ ગીતા સાંભળો ને, ખાલી સાંભળો તમે, જે આપણા ક્લાસીસ ચાલે છે
એટલા બધા ડાઉટ દૂર થઈ જાય ને માઇન્ડમાં, આપણી શ્રદ્ધા દ્રઢ થતી જાય. જેમ જેમ સાંભળીએ ને શ્રદ્ધા આપણી એકદમ સખત બનતી જાય. દરેક વ્યક્તિનો આ પર્સનલ અનુભવ હશે. જેટલું હિયરિંગ શ્રવણમ થયું એટલી એની શ્રદ્ધા દ્રઢ થતી જાય. અને સાંભળવા માત્રથી આપણું જે એકાઉન્ટ છે ને, કયું એકાઉન્ટ? કર્મોનું એકાઉન્ટ, એ નાશ પામવા મળે છે. જબરજસ્ત રીતે આપણા કર્મોના પોટલાઓ છે, આપણને દેખાતું નથી પણ એ નાશ થઈ જાય છે. અને હવે જે ભગવાન જે છે કર્મ વિકર્મ અને અકર્મ વિશે અહીંયા આગળ કહેશે. બહુ સરસ સમજવાનું છે. તો આપણને પહેલા પણ વાત થઈ હતી. ત્રીજો અધ્યાય કયો છે? એનું નામ શું હતું ત્રીજા અધ્યાયનું? કર્મયોગ. કર્મયોગ. પાંચમા અધ્યાયનું નામ શું છે? કૃષ્ણ ભાવનામાં યુક્ત કર્મ. કૃષ્ણ ભાવના કર્મ. એટલે આમ જોવા જાવ તો બંને કર્મયોગ પર છે. હવે એને સાંકળવા માટે ચોથા અધ્યાયમાં પણ 16 થી 24 9 શ્લોકોનો ભગવાન ઉપયોગ કરે છે. કારણ કે વચ્ચે અહીંયા આગળ આ 3 મહત્વના મુદ્દા છે: કર્મ, વિકર્મ અને અકર્મ. બહુ જ મહત્વના શબ્દો છે. આપણે બધાએ લર્ન બાય હાર્ટ સમજી જવા જોઈએ. એટલે કે ઊંઘમાંથી ઉઠાડે ને તો પણ આવડવા જોઈએ એવા. કર્મ એટલે શું? તો કર્મ એટલે કે જે નિયત કર્મ છે આપણું, જે શાસ્ત્ર પ્રમાણે વેદ પ્રમાણે કીધેલું છે એને કર્મ કહેવાય. આપણું કર્મ છે મનુષ્ય તરીકે આપણા જેને કહેવાય કે માતા પિતા વડીલોનું સન્માન કરવું, અને જેને કહેવાય કે સાચા રસ્તે ધનોપાર્જન કરવું, બાળકોનો ઉછેર એવી રીતે કરવો કે જેથી તેમને ભગવત ભક્તિ પ્રાપ્ત થાય. અને આપણે પોતે પણ આપણો સમય, શક્તિ, પૈસો, વિચારો જે કંઈ પણ છે એ ભગવાનની સેવામાં જેટલા વધારે બની શકે એટલા વાપરવા જોઈએ. આ બધા કર્મ જે છે એ શાસ્ત્રોક્ત છે. આ કર્મ, આ જે કાર્યો છે એ બધાને કર્મ કહી શકાય. પછી બીજા કર્મો જે છે એને વિકર્મ કહેવાય. આપણને સ્વતંત્રતા આપી, આપણે કાંઈ પણ બોલી શકીએ છીએ. ઇનફેક્ટ આપણો જન્મ પણ એવા દેશમાં થયો કે જે ઇન્ડિપેન્ડન્ટ છે, સ્વતંત્ર છે. અને વાણી સ્વતંત્રતા આપણને એક બંધારણીય સ્વતંત્રતાઓ જે છે એમાંનો એક ભાગ છે. કોઈ પણ વ્યક્તિ કંઈ પણ બોલી શકે, એ સ્વતંત્રતાનો ભાગ છે. પણ આ બોલવાની સ્વતંત્રતા આપી તો આપણે આ જીભનો ઉપયોગ શેના માટે કરીએ? અફવા ફેલાવવા માટે કરીએ, કોઈના વિશે નિંદા કરવા માટે કરીએ. આ જીભનો ઉપયોગ આપણે કંઈ પણ જેને કહેવાય કે એવા કાર્ય માટે કરીએ કે જેથી આપણી ઇન્દ્રિય તૃપ્તિ થાય, તો એ કર્મને વિકર્મ કહેવાય. બહુ જ મહત્વની વાત છે. અને એ વિકર્મ આપણને નરક તરફ દોરી જાય. ઓકે, હવે એક ક્વેશ્ચન છે, સામાન્ય પ્રશ્ન. આપણે બહુ જ આપણને ભાવતી વસ્તુ કોઈ મીઠાઈ ઘરમાંથી લઈ આવીને ખાવીએ છીએ, બરાબર છે? તો એ કર્મમાં આવે કે વિકર્મમાં આવે? વિકર્મ આવે. એમાં તો કઈ પાપ થતું નથી એવું છે ને? આપણે ક્યાં દુરુપયોગ કર્યો આપણી સ્વતંત્રતાનો? પણ આપણે પાપ જ ખાઈએ છીએ ને, કઈ પ્રસાદ નથી થતો. ભગવાનને ધાર્યા વગર ખાય ને. સકામ કર્મ. સકામ કર્મ. તમે બધા એકદમ પાવરફુલ નોલેજેબલ છો. તો બધાએ મને લાગે છે 2-3 વાર તો લેવલ 2 કરી નાખ્યું લાગે છે જીતેન્દ્ર ગોપેશ પ્રભુ સાથે. વેરી નાઇસ. સો આપણે પહેલા જ જોયું છે કે એ પચંત્યાત્મ કારણાત, ભગવાનને ધરાયા વગર જે ખાઈએ એ વસ્તુ પાપ કહેવાય છે. કારણ કે વસ્તુ બનાવવામાં પણ કંઈક ને કંઈક જીવોની હાનિ થઈ હોય છે. ભલે નોનવેજ ના હોય, વેજીટેરિયન હોય, પણ વેજીટેરિયન વસ્તુમાં પણ કંઈક ને કંઈક તો આપણું ફોલ્ટ હોય છે. એટલે જો આપણે ભગવાનને ધરાયા વગર ખાઈએ તો એ વિકર્મમાં આવી શકે છે, આવે છે, બરાબર. પણ જો આપણે ભગવાનને ઓફર કરીએ, આપણે જે બનાવીએ શુદ્ધિમાં બનાવીએ અને ભગવાનને ઓફર કરીએ તો, અને પછી આપણે લઈએ, એ જ વસ્તુ, એ જ કાર્ય છે, એ પ્રસાદમ તરીકે ખાવાથી આપણી આધ્યાત્મિક ઉન્નતિ કરે છે. અને ભગવાન એવું નથી કહેતા કે નહીં ખાઓ. ઓકે, તમને ભાવે છે તમે ખાઓ, પણ આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે નહીં, પ્રસાદમ તરીકે. અને છેલ્લો પોઈન્ટ છે અકર્મ. અકર્મ એટલે એવા કર્મો કે જે વ્યક્તિને જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત કરે છે. કર્મ જે છે એ બાંધે છે, રાઈટ? કર્મ જે છે એ બાંધે છે, પણ અકર્મ બાંધતું નથી. હવે કર્મ અને અકર્મ વચ્ચેનો જે ભેદ છે બહુ જ જેને કહેવાય કે સટલ અથવા તો સૂક્ષ્મ છે. જસ્ટ અ મોમેન્ટ.
હરે કૃષ્ણ. સો કર્મ અને અકર્મ. તો કર્મ એટલે એવા કર્મો કે જે સકામ કર્મો કે જે આપણને બાંધે છે. તમારામાંના કોને યાદ છે કે ભગવદ્ ગીતાના લેવલ 1માં 3જા અધ્યાયમાં એક એવી વ્યક્તિની વાત આવે છે કે જે સારા કર્મ કરવા છતાં પણ બંધાય છે? શું નામ છે? હરી બોલ. મૃગરાજા. વાહ બેટા. મૃગરાજાની વાર્તા. સુપર. મૃગરાજા જે છે એમને બિચારાએ કઈ ખોટું કર્યું હતું? કેટલી ગાયો દાનમાં આપતા કે જેટલી ધરતીના કણ હોય એવી ગાયોના શિંગડા સોને મડાવેલા, હેને, એની પગની ખરી ચાંદીએ મડાવેલી, એમને હીરા મોતી જડિત હાર પહેરાવીને દાનમાં આપતા, અને છતાંય ફસાયા. અને એમને શું બનવું પડ્યું હતું આટલું બધું દાન કર્યા પછી પણ? ગરોળી બનવું પડ્યું. બોલો, ગરોળી બનવું પડ્યું. તમે દાન કરો, છતાંય તમારે ગરોળી બનવું પડે. એનો મતલબ કે કર્મ જે છે એ બાંધે છે. ભલે તમને એમ લાગે કે મોટું દાન કરી નાખ્યું, મોટું તપ કરી નાખ્યું, મોટો યજ્ઞ કરી લીધો, પણ એ બાંધે છે. જ્યારે અકર્મ, દાખલા તરીકે હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ હરે રામ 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 હરે હરે. આ કયું કર્મ થયું? અકર્મ. આપણને જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત કરી દે છે. એને પ્રભુપાદ તો એવું કે છે કે કોઈ નામ ના લે ને તો બી ચાલે ભગવાનનું, પણ એ માત્ર ને માત્ર પ્રસાદમ ખાય ને તો પણ એ જે છે એ મુક્તિ થઈ શકે છે એની. એને તમારા ઘરમાં કોઈ વ્યક્તિ એવી હોય કે ભાઈ મારે તો જપ બપ નહીં કરવા, ઓકે, રોજ જે ભગવાનને ભોગ દેખાયેલો પ્રસાદ ખાશે, થોડા ટાઈમમાં સુકૃતિનું લેવલ વધી જશે. એવું કે ને કે એકાઉન્ટમાં અમુક બેલેન્સ વધે, પછી અમુક તો એને બેનિફિટ થાય, પછી ઓટોમેટિક એને ઈચ્છા થાય. ઘણા બધા માતાજી જે છે એવું કહેતા હોય છે કે મારા હસબન્ડ આમ જે છે કે સમજો કે એમને કંઈક વ્યસન હતું તો વ્યસન છોડી દીધું. કેમ? કેવી રીતે બને એવું? અથવા તો હરે કૃષ્ણનો જપ કરવા મળ્યા, કેવી રીતે બને એવું? અચાનક કેવી રીતે બન્યું? કારણ કે માતાજી રોજે બનાવી અને ભોગ લગાવતા હોય. હસબન્ડને તો ખબર પણ ના હોય, બરાબર, પરંતુ એ તો ટેસ્ટથી જ ખાતા હોય કે આ ગાજરનો હલવો મારો પ્રિય છે, લાવો હું ખાઉં, એ રીતે જ ખાતા હોય. પણ એમને ખબર ના હોય કે એમની સુકૃતિ વધી રહી છે, રાઈટ? તો અકર્મ જે છે એવા કર્મો છે કે જે આપણને બાંધતા નથી અને ઉલટા છોડાવે છે એને. એટલે આપણે અકર્મ પર ધ્યાન ફોકસ કરવું જોઈએ. દાખલા તરીકે ભગવદ્ ગીતાનું અધ્યયન કરવું, ઇટ ઇઝ વન કાઇન્ડ ઓફ અકર્મ, રાઈટ? તમે બધા જે છે એ ભગવદ્ ગીતાનું અત્યારે અધ્યયન કરો છો, પછી તમે ક્વિઝ ભરશો. ક્વિઝ ભરવી એ પણ આપણને કર્મમાંના બંધનમાંથી છોડાવે છે. એટલે એવી સરસ વ્યવસ્થા કરી છે કે માત્ર તમે ક્લાસમાં સાંભળવાથી, ક્વિઝ એટેન્ડ કરવાથી, ધીરે ધીરે હરે કૃષ્ણનો જપ ચાલુ કરવાથી ઓટોમેટિકલી અકર્મ વધતું જાય. કેટલી બધી બેડીઓ કેટલા જન્મની હોય એ છૂટતી જાય. એટલે સંસારનો નિયમ જે છે ને, જેવો ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ, શું છે ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ? કોણ ભણ્યું છે સાયન્સ? સાયન્સના સ્ટુડન્ટ છે બધા. એક્શન એન્ડ રિએક્શન આર ઇક્વલ એન્ડ ઓપોઝિટ. એને આપણે જે કંઈ પણ કર્મ કરીએ એનું ફળ આવે જ છે. એટલે આપણે એવું કર્મ કરવું જોઈએ કે જેથી આપણે ફસાઈએ નહીં. 16મો શ્લોક બોલીશું. કિમ કર્મેતિ કવયોપ્યત્ર મોહિતઃ અત્તે કર્મ પ્રવક્ષ્યામિ યજાત્વા રોજે કન્ફ્યુઝન થાય ને કે આ કામ કરીશ તો હું બંધાઈ જઈશ, આ કામ કરીશ ને તો મને મુક્તિ મળશે, અથવા તો આ કામ મારું સારું થયું, આ કામ ખરાબ થયું. દરેક મનુષ્ય જેનો થોડોક પણ વિવેક જાગૃત હોય ને, ભગવાનની કૃપાથી થોડીક પણ વિવેક બુદ્ધિ આવી હોય ને, તેને તરત એવું થાય કાંઈક ખોટું થયું હોય તો અંદર તરત આત્મા ડંખે. અને એ ડંખે ને બહુ સારું છે, કારણ કે તમને આ જ્ઞાત છે જે અહીંયા આગળ લખ્યું છે. કિમ કર્મેતિ. કર્મ શું છે ને અકર્મ શું છે? એને બુદ્ધિશાળી મનુષ્ય મૂંઝવાઈ જાય, પણ મૂંઝવણ થાય એ પણ એક સારી નિશાની છે કે એટલીસ્ટ એને ખબર છે કે આ કંઈક પેલું કહેવાય કે there are 100 shades of grey. આ વ્હાઈટે નથી ને આ બ્લેકે નથી, આ કંઈક ગ્રે જેવું લાગે છે. આપણને જ્યારે એવું થાય ને અંદરથી તો સમજવું ભગવાનની કૃપા થઈ છે. નહીં તો મોટા ભાગના લોકો તો એ મજા કરને યાર, શું કે
ઓલ ઇઝ વેલ, લાઈફ ઇઝ ટુ એન્જોય. કોને ખબર કાલે શું થવાનું. પણ જે એકદમ બ્રિલિયન્ટ ઇન્ટેલિજન્ટ હોય, ના મારાથી આવું ના બોલાય, મારાથી આવું ના વિચારાય, આ મારાથી કોઈની ઈર્ષા ન થાય, એને કેવું એ જે બુદ્ધિ આપે ને ભગવાન કે એ બહુ મહત્વનું છે. અને એનાથી શું થાય? યજ જ્ઞાત્વા મોક્ષસે શુભાત, અશુભમાંથી મુક્તિ મળી જાય. આપણું કેટલું બધું અશુભ હોય ને, આપણને લાગે ઘડીના 6થા ભાગમાં નાશ પામે. બહુ જ જબરજસ્ત છે. ને આ જ્ઞાન જેવું તેવું નથી. આ અધ્યાયનું જ્ઞાન એટલે એને 17મો શ્લોક બોલશું. કર્મણો યપી બોદ્ધવ્યમ બોદ્ધવ્યમ ચ કર્મણો પ્રતિ કર્મની આટીગુટીને સમજવી બહુ મુશ્કેલ. કોઈ કહે કે ભાઈ આ તો કેવું થયું, આના પછી 5મો અધ્યાય છે, એને કાલે 5 પ્રભુ લેવાના છે તો તમને સમજાવશે. અરે કોઈ વ્યક્તિ તો બહુ જ પુણ્યશાળી દેખાતો હતો, આને કેમ આટલું બધું વેઠવું પડ્યું, આની તબિયત કેમ બગડી ગઈ, અથવા તો આને વેપારમાં કેમ આટલો લોસ થયો, આ તો આટલું બધું દાન કરતો હતો ને. એટલે કર્મની આટીગુટીને સમજવી શું છે, બહુ જ મુશ્કેલ છે, બહુ જ મુશ્કેલ. અને ઇંગ્લિશમાં એક શબ્દ આવે છે ઇનકન્સીવેબલ. ઇનકન્સીવેબલ એટલે શું કહેવાય ગુજરાતીમાં એને? અચિંત્ય. અચિંત્ય હે ને. આપણને ખબર ના પડે, પણ વ્યક્તિએ ચોક્કસ જાણવું જોઈએ કર્મ શું છે, વિકર્મ શું છે ને અકર્મ શું છે. આ ભગવાનનું પ્રિસ્ક્રિપ્શન છે, ભગવાને આપેલું પ્રિસ્ક્રિપ્શન. શું જાણવું જોઈએ, શું ન જાણવું જોઈએ, ચાલો જાણીએ. તો આ જાણીશું તો ખબર પડશે કે શું છે. તો સૌથી પહેલા આપણે નેગેટિવ જાણીએ. ઓકે, વિકર્મી. વિકર્મી શું કરે? અરે તમે શું આ યાર વહેલા ઉઠવાનું વાત કરો છો, શાંતિથી મોડા સુધી જાગવાનું, મેચ જોવાની, સિરિયલ જોવાની, મજાની લાઈફ, રાઈટ. પછી સવારે મોડા ઉઠવાનું, પછી દોડતા દોડતા ઓફિસ કે બિઝનેસ પર જવાનું, અને આખો દિવસ જે છે એ માત્ર ધન કમાવામાં જતો રહે, બીજો કોઈ આઈડિયા ના આવે. તો પછી એને શું કહેવાય? વેદોનું પાલન કરી નાખવા. વેદોએ કીધું છે કે ભાઈ જીવનનો મહત્વનો સમય જે છે એ તમારે એવા કાર્યમાં વિતાવવો જોઈએ કે જેથી કરીને ફરીથી અહીંયા આવવું ના પડે. અને પછી એનાથી શું થાય? 84 લાખ યોની છે તો નીચી યોનિઓમાં જન્મ લેવો પડે. આજે જ હું પ્રભુપાદનું લેક્ચર સાંભળતો હતો. પ્રભુપાદ કહે છે કે એમાં બિલકુલ શંકા નથી કે મનુષ્ય યોનિમાંથી એવું નથી કે ફરીથી મનુષ્યનો જન્મ મળે. ઘણા બધા લોકો જે છે એ વનસ્પતિ બને છે, એને વનસ્પતિ. કેન યુ ઇમેજિન? પછી પ્રભુપાદ બીજો દાખલો આપે છે કે એક પ્રાઇમ મિનિસ્ટર, એમનું મૃત્યુ થયું, બહુ જ લોકલાડીલા, એમનો બીજો જન્મ થયો એ એક કૂતરા તરીકે. હા, શરદ વ્યાસ પ્રભુને ખબર છે. સો ઇટ ઇઝ વેરી ક્લિયર. જો લાઈફ અહીંયા આગળ એવી રીતે જ જીવશું, અરે ખાઓ પીઓ ને મજા કરો, રાઈટ. તો શું છે કે ખાઓ પીઓ ને મજા તો બીજી યોનિમાં પણ છે. આપણને જેટલી સમજો કે બહુ જ મોંઘા ગાદલામાં એસીમાં જે ઊંઘ આવતી હોય એ જ ઊંઘ કોઈ પણ પ્રાણીને બહાર ખુલ્લામાં કાદવમાં કે એમાં આવતી હોય છે, એને પણ એ જ આનંદ આવે છે. જો આપણે ખાલી એના ઉપર જ ફોકસ કરશું તો ત્યાં પહોંચી જઈશું. અને જે સંત લોકો, જે ઇન્ટેલિજન્ટ લોકો જે છે, સુમેધસા, એ લોકો એને પ્રશંસા નથી કરતા. જીવનનો ઉદ્દેશ જે છે એને એ હરાવે છે. બીજું છે કર્મીઓ. કર્મીઓ શું છે? કર્મી એટલે વેદોનું પાલન કરે છે, પણ શેના માટે? યજ્ઞ કરવાના. ઓમ સ્વાહા. કેમ? તો કે મને આવતા જન્મમાં બહુ બધું સુખ સગવડ મળે, ઘણું ભોગવવા મળે, અથવા આ જન્મમાં પણ મળે. પણ ક્ષીણે પુણ્ય મર્તે લોકમ વિશંતિ. જેવો પુણ્યનો ઘડો ખાલી થાય એટલે આવી જવું પડે. તમે અમેરિકા ગયા હો, તમારા પાસપોર્ટમાં સમજો કે તમારા 6 મહિનાનો વેલિડિટી હોય વિઝાની, તો 6 મહિના થાય એટલે પાછા આવી જવું પડે ને, એવી રીતે, રાઈટ. પણ અકર્મીઓ જે છે, જે લોકો સામાન્ય આપણને લાગે અહીંયા આગળ આ તો કેવી રીતે જીવે છે, આમાં કઈ મોટી, આ શું કરે છે, હરે કૃષ્ણ કર્યા કરે છે, અથવા તો આ શું ભગવદ્ ગીતા ભાગવતમ કર્યા કરે છે. પણ અકર્મના સ્તર પર આવે તો ભગવાનની ભક્તિ પ્રાપ્ત થાય અને એને ભગવાન પોતાના ધામમાં પાછા લઈ જાય છે. એટલે પુનર્જન્મ લેવો પડતો નથી. 18મો શ્લોક બોલશું. કર્મણ્ય કર્મય પશ્યેદ કર્મણી કર્મમાં અકર્મને, અકર્મમાં કર્મને જુએ એ બુદ્ધિમાન છે.
સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલો હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલો છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. બહુ જ મહત્વનો મુદ્દો છે. જ્યારે બ્રહ્મ વિમોહન લીલા થઈ ત્યારે ભગવાન જે છે એ વાછરડા બની જાય છે અથવા તો ગોપ બાળ બની જાય છે, અને એમના માતાઓને અથવા તો ગાયોની જે માતાઓ છે એમને બધાને એમ લાગે છે કે આ ભગવાન જ છે, મતલબ કે આ મારો જ પુત્ર છે અને ખૂબ, અથવા મારું જ વાછરડું છે, અને ખૂબ પ્રેમથી એને એ ગળે લગાવે છે. અને સો બેસિકલી ભગવાનના જે ભક્તો જે છે આ રીતે જોઈ શકે છે કે એમ કહી શકાય કે એ લોકો કોઈ પણ રીતે સમજો કે અકર્મ કરવા માટે ફોકસ કરે છે, અને એટલા માટે એમના કર્મ પણ અકર્મ બની જાય છે. દાખલા તરીકે ભક્ત હોય એ પણ ખાતો હોય, સામાન્ય વ્યક્તિ પણ ખાતો હોય. ફર્ક શું છે? પેલો ભગવાનનો પ્રસાદ ખાય છે, માતાજી છે જે ભક્તિમાં એ પણ ખાવાનું બનાવે છે, બીજા કોઈ પણ ખાવાનું બનાવતા હોય. ફર્ક શું છે? પેલા એમ વિચારતા વિચારતા બનાવે છે. ઇનફેક્ટ સબ્જી લેવા જાય ત્યાંથી કે આ જે સબ્જી છે એમાંથી કૃષ્ણ માટે હું શાક બનાવીશ, રાઈટ? તો લાઈક ધેટ એ બનાવતા હોય બધું જ એમનું કૃષ્ણમય થઈ જાય છે. એટલે એમનું કર્મ પણ અકર્મમાં પ્રવર્તિત થઈ જાય છે. બહારથી એવું લાગે કે સેમ જ કરે છે, આ પણ ખાય છે, આ પણ સૂવે છે, આ પણ જેને કહેવાય કે બીજા કોઈ ઇન્દ્રિય તૃપ્તિ કરે છે, પણ એનો કર્મ જે છે અકર્મ થઈ જાય છે. અને આ રીતે જે કરી શકે એ બુદ્ધિમાન કહેવાય છે. એ આમ બહારથી દેખાય કે બધું જ કરે છે, પણ છતાં એમાં બંધાતો નથી. દાખલા તરીકે પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ તમારા સેશનમાં આવ્યા હશે લેવલ 1માં, તો કે આ તો સંન્યાસી છે પણ એ તો ડોનેશન માગે છે. પણ એમને બહુ ક્લિયર છે માઇન્ડમાં, હું શેના માટે ડોનેશન માગું છું? હું રાધા ગોવિંદનું મંદિર બનાવવા માટે માગું છું. મારે કેવી રીતે રહેવાનું છે? મારે બહુ સાદું રહેવાનું છે. મારે વર્ષમાં 2 જોડી જ કપડાં જોઈએ. મારે તો જમીન પર જ સૂઈ જવાનું છે. મારે જેને કહેવાય કે મારા પોતાના માટેનો ખર્ચો લગભગ મિનિમમ કરવો છે, રાઈટ? બહારથી એવું લાગે કે આ તો ભાઈ એ પણ ખાય છે, પીવે છે ને એ પણ આપણી જેમ જીવે છે, પણ there is a difference. He lives for Krishna, right? અને આપણે પણ ધીરે ધીરે એવી રીતે કરી શકીએ. ભગવાન કહે છે કશું છોડવાની જરૂર નથી. તમે જે કંઈ પણ કરતા હોય કરતા રહો. કોઈ પણ પ્રકારના કર્મોમાં પરોવાયેલા છતાં દિવ્ય અવસ્થામાં રહી શકાય છે. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. યસ્ય સર્વે સમારંભા કામ સંકલ્પ વર્જિતા દત્ત બધા લોકો ગાય ને તો બહુ સરસ. એકચ્યુઅલી ભગવદ્ ગીતાના શ્લોકો એ ભગવાનના પોતાના શબ્દો છે. એ આપણા કાનમાં પ્રવેશ કરે, અથવા તો આપણે જ્યાં બેઠા હોઈએ તે વાતાવરણમાં આ બધા શબ્દો જાય ને આખું વાતાવરણ કૃષ્ણ ભાવના ભાવિત થઈ જાય. આપણને લાગે ઇવન નાનું જંતુ હોય ને એનું પણ ભલું થઈ જાય. કુટુંબીઓનું થાય તો વાત અલગ છે. જ્યાં આગળ તમારા ઘરમાં રોજ જે ભગવદ્ ગીતાના શ્લોકો બોલાતા હોય, ભાગવતમ બોલાતા હોય, ઇવન તમે ગાડીમાં હો, ટ્રાવેલ કરતા હો, ત્યાં પણ એ આખી જગ્યા દિવ્ય બની જાય છે. એટલા માટે બોલવું જોઈએ. અગર બોલી ના શકો તો કાંઈ નહીં, મોટા અવાજે રાખવું જોઈએ, જેથી આજુબાજુના અવાજમાં એના વાઇબ્રેશન્સ જાય. અને શબ્દ બ્રહ્મ છે એવું કહેવાયું છે. એના વાઇબ્રેશન્સ જે છે ભગવદ્ ગીતાના શબ્દોના બહુ પાવરફુલ છે. તો ભગવાન કહે છે મનુષ્યનો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય તે મનુષ્ય પૂર્ણ જ્ઞાની છે. અને તેને જ સંતજનો એવો કરતા કહે છે કે જેને પૂર્ણ જ્ઞાનરૂપી અગ્નિથી કર્મફળ બાળીને ભસ્મ કર્યા છે. પ્રભુપાદ જે છે, પ્રભુપાદ સતત કામમાં રહેતા હતા એને, પણ છતાંય સતત કૃષ્ણ કોન્શિયસનેસમાં હતા. કેમ? તો કે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કામ જ નથી કરવાનું. આપણે થોડી થોડી પ્રેક્ટિસ કરી શકીએ. એવું નથી કે આપણે એમ સમજીએ પ્રભુપાદ તો બહુ મોટા ભક્ત હતા, એ તો કરી શકે, આપણે કેવી રીતે કરી શકીએ? ના, આપણે નાના એન્ડ્યોર લેવાના, નાના પ્રયાસ. કે દાખલા તરીકે તમે તમારા બાળકને ભણાવતા હો તો તમારે એને ભણાવતાનું તમારો ભાવ શું હોય કે આ ભણીને અને પછી એને જે ધન આવશે એ ભગવાનની સેવામાં લગાવશે, એ પણ કૃષ્ણ કોન્શિયસ જીવન જીવશે, એ ભક્તિ કરશે, એના સંતાન હશે એને પણ એ ભક્તિ આપશે, રાઈટ? લાઈક ધેટ. તો આપણું જે કાર્ય જે છે આખું ટ્રાન્સફોર્મ થઈ ગયું. એની પાછળની ખાલી ભાવના ટ્રાન્સફર થવાથી એનું એ જ કાર્ય જે છે એકદમ ઉચ્ચ કાર્યમાં પરિવર્તિત થઈ જાય છે. એટલે માત્ર એવું કહેવાય ને કે મોટિવ ચેન્જ કરો. કામ ચેન્જ નથી કરવાનું. કામ કરવા પાછળનો મોટિવ, પૈસા કમાવા માટે જતા હો, મહેનત કરતા હો, ઇટ્સ ઓલ રાઈટ. તો પૈસા શેના માટે કમાવું છું? તો કે ભાઈ કૃષ્ણએ મને જે જવાબદારી આપી છે એ જવાબદારી નિભાવવા માટે, મારી ઇન્દ્રિય તૃપ્તિ માટે નહીં, રાઈટ? ઇફ ધેટ કોન્શિયસનેસ ઇઝ ધેર, then every work is a Krishna conscious work. 20મો શ્લોક.
त्यक्त्वा कर्म કરોતિ સહ તો કર્મના ફળોની આસક્તિનો ત્યાગ કરીને સદા સંતુષ્ટ અને સ્વતંત્ર રહીને સર્વ પ્રકારના કાર્યોમાં પરાવાયેલો રહેવા છતાં કોઈ સકામ કર્મ કરતો નથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. હે ને, કેટલું મહત્વની વાત છે કે બધા કર્મો કરીએ છતાંય આપણે એમાં ફસાઈએ નહીં. સદા સંતુષ્ટ, ઓલવેઝ જોયફુલ. એકદમ ગમે તેટલું, જેને કહેવાય કે દાખલા તરીકે પેલો દાખલો બધાને ખબર છે, 12મા અધ્યાયમાં કોનો દાખલો આવે છે કે જેમના ઉપર બહુ મોટું સંકટ આવે છે છતાંય પણ એકદમ આનંદિત હોય છે? લેવલ 1 અમરીશ મહારાજ. હરી બોલ, અમરીશ મહારાજ, દર્શના ભટ્ટ માતાજી, વેરી ગુડ. અમરીશ મહારાજ, શું સંકટ આવે છે એમની ઉપર? સંકટ, પ્રાણ સંકટ આવી ગયું. હવે પ્રાણ જવાના હોય ત્યારે તો વ્યક્તિ બિલકુલ સંતુષ્ટ રહી શકે, શાંત રહી શકે? પણ ના, કૃષ્ણ ભક્ત હંમેશા શાંત, એકદમ ખુશ. કૃષ્ણ, જો તારી ઈચ્છા હોય કે અત્યારે મારે મરવાનું છે તો સો બી ઇટ, આઈ એમ રેડી ફોર ડેથ, હું તૈયાર છું. એને ભાવ, તો એ પછી ગમે તે કામ કરે તેમાં બંધાય? ના બંધાય. 21મો શ્લોક, નિરાશીર્યત ચિત્તાત્મા ત્યક્ત સર્વ પરિગ્રહ શારીરમ શું કરે છે આવો જ્ઞાની મનુષ્ય? મન ને બુદ્ધિને સંપૂર્ણપણે સંયમિત કરીને કાર્ય કરે છે અને સંપત્તિના સ્વામિત્વનો સર્વથા ત્યાગ કરે છે. જીવન નિર્વાહ અર્થે પૂરતું કાર્ય કરે છે અને કર્મ કરતો પાપ પૂર્ણ કર્મફળોથી પ્રભાવિત થતો નથી. આપણે બધા ભાગવતમના ક્લાસમાં ચર્ચા કરીએ છીએ ને કે પેલા નવદ્વીપ માયાપુરના વાસીઓ જ્યારે ચૈતન્ય મહાપ્રભુ પુરીમાં રહેતા હતા, તમને ખ્યાલ છે ને, કેટલા વર્ષનો કેટલો સમય એમનો જતો હતો ભગવાનના મળવા જવામાં? ટોટલ 6 મહિના. 6 months, 1 મહિનો જવાનો, ચાલતા ચાલતા માયાપુરથી જાય, પુરી સુધી ચાલતા જાય, પછી ચાતુર્માસ ત્યાં રહે અને પછી 1 મહિનો પાછો આવવાનો. તો 6 મહિના તો જતા રહે. તો આપણને એમ થાય કે આ માણસ કમાય શું ને ખાય શું ને, પણ એમનું માઇન્ડ બહુ ક્લિયર હતું કે મારે કૃષ્ણ કોન્શિયસ થયું છે. એટલે અત્યારનો જમાનો કેવો છે કે હુંસાતીસુનો જમાનો છે. અરે પેલાએ આવડું મોટું ઘર બનાવ્યું તો મારે પણ એનાથી મોટું બનાવવું પડે. એ આવી ગાડી લાવ્યો તો હું એનાથી મોટી ગાડી લઈ આવું, અથવા તો એને આવા લગ્ન કર્યા એના પુત્રોના, મારે એનાથી વધારે સારા કરવા પડે, રાઈટ? પરંતુ એ ઓવર એન્ડ્યોવર જે છે એ આપણને ફસાવે છે. જે જરૂર હોય તેટલું કરો. અહીંયા લખ્યું છે જીવન નિર્વાહ અર્થે ખપ પૂરતું કાર્ય, વોટ ઇઝ રિક્વાયર્ડ. એનાથી શું થશે? આપણો સમય અને શક્તિ બચશે. અને એ સમય અને શક્તિ આપણે શેમાં લગાવી શકીએ? આપણો સમય અને શક્તિ ભગવદ્ ગીતાના અધ્યયનમાં લગાવી શકીએ, હરે કૃષ્ણના જપમાં લગાવી શકીએ. મને એક ભક્ત પૂછતા હતા હમણાં જ, આપણે એક પેલું ગ્રુપ છે જેમાં આપણે રોજના જપ કરે ને બધા, એમાં પોસ્ટ કરે, રાઈટ? મારે કરવાના બાકી છે, આજે પોસ્ટ કરવાનું બાકી છે, જપ થઈ ગયા છે, કાલનું બી કદાચ મિસ હતું. બટ એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, તો મને પૂછે કે આ બધા અહીંયા આગળ લખે છે ખરેખર કે જપ કરતા હશે? મેં કીધું કેમ તમને ડાઉટ જાય છે? તો કે ના, પણ કે ઓછામાં ઓછા 2 કલાક તો થાય ને. કે 2 કલાક ક્યાંથી નીકળે કે યાર આજના જમાનામાં? સમય નથી સાહેબ કે મારે, કોઈ કહે કે મરવાનું તો એની ફુરસત નથી, અને કે 2 કલાક જપ કેવી રીતે કરતા હશે આ બધા? અને કે કાં તો કરતા હશે તો બધા ફ્રી હશે. મેં કીધું ચાલો હું તમને 2-4 ભક્તો વિશે કહું, સુપર બિઝી, એમના કરતા પણ વધારે બિઝી. તો પછી કે કેવી રીતે કરે? મેં કીધું એ જ તો વસ્તુ છે. એમને બહુ સંતોષ હોય છે. આગળના શ્લોકમાં સંતોષ ઉપર મહત્વ આપ્યું છે, અને અહીંયા આગળ શું કીધું છે? ઓવર એન્ડ્યોવર નહીં કરવાનું, ખપ પૂરતું કાર્ય. એમાંથી ચોક્કસ સમય કાઢે અને એમને ટેસ્ટ ડેવલપ કર્યો હોય તો એનાથી શું થાય? એ ક્યારે પાપ પૂર્ણ કર્મ ફળોથી બંધાય નહીં. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જીવનમાં આપણે બહુ જ એન્ડ્યોવર કરતા હોઈએ ને, મોટે ભાગે હસબન્ડ વાઈફ બંને જોબ કરતા હોય, જે ધન આવે એટલું પણ ઓછું પડે, કારણ કે બહાર તો કોમ્પિટિશનનો જમાનો છે, હે ને? તો અહીંયા આગળ કીધું છે કે સંતોષને એ કરીને કરો
તો આપણે કર્મફળથી બંધાશું નહીં તો ચોક્કસ બંધાઈ જઈશું. અને તમારા મારા ઘણા બધા લેવલ 3, લેવલ 4, લેવલ 5 કરેલા છે. રૂપ ગોસ્વામી મહારાજ શું કે છે ઉપદેશામૃતમાં? કયો શ્લોક છે? ભક્તિમાં વિઘ્ન કરનારા 6 પરિબળો પ્રત્યાહાર પ્રયાસશ્ચ બોલો બોલો. પ્રત્યાહાર પ્રયાસશ્ચ પ્રજલ્પો પ્રજલ્પો નિયમાગ્રહઃ जनसंगश्च लोल्यश्च तद्भिर्भक्ति प्रणश्यति હરી બોલ. વિનશ્યતિ. વિનશ્યતિ. વેરી નાઇસ. સો એમાં સૌથી પહેલું અત્યાહાર કીધું છે. એટલે લોકો કે અત્યાહાર એટલે વધારે પડતું ખાવું. ના, ખાલી ખાવું નહીં, વધારે પડતું કમાઈ લેવું. વધારે પૈસો હોય ને તો પણ માણસને શાંતિથી બેસવા દે નહીં. 23મો શ્લોક બોલશું આપણે. લોકો તો આજે આપણા કર્મ પર હસે છે. ઓકે ઓકે. વિમલા વ્રજરાની માતાજી. ઓકે. ગત સંગસ્ય અનુવાદ છે. જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે, દિવ્ય જ્ઞાનમાં લીન છે, તે સંપૂર્ણપણે દિવ્યતામાં લીન થાય છે. એટલે પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત હોવું એટલે શું? જે પણ કાર્ય કરીએ તે કૃષ્ણ માટે કરવું. રાઈટ. આનુકૂલ્યને કૃષ્ણાનુશીલનમ ભક્તિ રુચ્યતે. દાખલા તરીકે આ ષડ ગોસ્વામીમાંના 2 ગોસ્વામી છે, રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી. તો એ હંમેશા ભગવાનની ભક્તિમાં લીન રહેતા હતા. તો જે ગુણ જે છે એનાથી એ પરે થઈ શકે છે. બહુ સરળ છે. 14મા અધ્યાયમાં ગુણો ઉપર વધારે આવશે ત્યારે આ વાત થશે. 24મો શ્લોક. બ્રહ્માર્પણ મસ્ત ભાવાર્થ આપ્યો. તમે બધા સરસ ગાઓ છો ને એક જાતનો તાલ બની જાય. એમ લાગે કે શ્લોક ચાલ્યા જ કરે તો સારું. પણ એનીવે વી શુડ ટોક અબાઉટ ટ્રાન્સલેશન ઓલ્સો. તો જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં પૂરેપૂરો તલ્લીન રહે, પોતાના આધ્યાત્મિક યોગદાનને કારણે અવશ્ય ભગવાનની પ્રાપ્તિ થાય. એવું પાછું લખે છે અવશ્ય. અવશ્ય એટલે ફોર શ્યોર હી વિલ ફાઇન્ડ કૃષ્ણ. એને આપણને તો આપણે ભગવાનને જોયા નથી, બરાબર. આપણી શ્રદ્ધા પણ થોડી ઘણી કંઈ આપણી એકદમ સોલિડ શ્રદ્ધા ના હોય. રાઈટ. અને આપણે બધા કેવા ભૌતિક જગતમાં જીવવા વાળા. એટલે મને તો જે દેખાય એ માનું, જે સંભળાય એ હું સમજું. રાઈટ. એવું હોય. પણ પ્રભુપાદ જે છે એમને તો કૃષ્ણને જોયા છે ને. રાઈટ. એ તો કૃષ્ણની સાથે કમ્યુનિકેટ કરે છે ને. એ શું કહે છે? શ્યોર તમને ભગવાન મળશે, શ્યોર મળશે એવું કહે છે. એમની ગેરંટી છે. આપણે એમની ગેરંટી ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. એમને કીધું છે માટે કૃષ્ણ મળશે. શું કરવાથી? કૃષ્ણ ભાવનાયુક્ત જીવન જીવવાથી. અને એ કેવું છે? હવન પણ બ્રહ્મ છે અને એની આહુતિ પણ બ્રહ્મ છે. પ્રભુપાદ કહે છે આપણા કાનના જે સુપડા છે ને, શું કહેવાય સુપડા, એ આપણું હવન કુંડ છે. અને આપણી જીભમાંથી આપણે આહુતિ આપવાની છે. શેની આહુતિ આપવાની છે? હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 રામ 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 હરે હરે. યજ્ઞ થઈ ગયો. આનાથી મોટો કોઈ યજ્ઞ નથી. અરે ઘી લાવો, અરે હવન્યુ બનાવો, અરે ઓમ સ્વાહા કરવું પડશે, અરે નાઈને બેસવું પડશે. ના, કોઈ જરૂર નથી. એઝ ઇટ ઇઝ, જે કન્ડિશનમાં હોય કન્ડિશનમાં હરે કૃષ્ણ બસ. જપ યજ્ઞ. હા, કલયુગમાં સૌથી મોટો યજ્ઞ છે. ભગવાને ભગવદ ગીતામાં કીધું છે 10મા અધ્યાયમાં, યજ્ઞાનામ ખાલી જગ્યા પૂરો યજ્ઞોમાં હું શું છું? જપ યજ્ઞ કરું છું. બરાબર ને? ભગવાન પોતે કહે છે. એટલા માટે તો તમે ઇસ્કોનમાં આખા વર્લ્ડમાં હજારો સેન્ટર છે, ગમે ત્યાં જાઓ, સવારના તમે પહોંચી જાઓ. સમજો કે 4:30 વાગે તો આરતી થાય ને 5 વાગે પહોંચો તો 5 થી 7 તો ખબર જ ના પડે. જે વ્યક્તિ પહેલી વાર પહોંચ્યો હોય ને, હું પોતે મારો અનુભવ કહું, હું ફર્સ્ટ ટાઈમ પહોંચ્યો તો આ શું, આ બધા હરે કૃષ્ણ હરે રામ રામ એવા વાઇબ્રેશન ચાલે ને આજુબાજુમાં. એમ થાય કે આ લોકો શું કરી રહ્યા છે? બે ઘડી આમ એમ લાગે કે આ જગ્યા કંઈક આ ધરતી ઉપરની છે કે બહારની જગ્યા છે. હે ને? આપણે સવારના અહીંયા આગળ જપ ચાલતા હોય, હા, કેટલા બધા લોકો બેસીને જપ કરતા હોય. આખું એમ લાગે કે આપણે એવા સરસ લોકોનો સંગ છે કે ભગવાન ઓટોમેટિક આપણને નામ લેવડાવે છે. એનીવે, પોતાના પર માટે કામ કરવું અને ભગવાન કૃષ્ણ પર કામ કરવું બે વસ્તુ અલગ છે. કોઈ કેશિયર બેંક વતી પૈસા લઈ લે
હા, અને એમાંથી પૈસા ચોરી લે તો એની ધરપકડ કરવામાં આવે. સૈન્યમાં બંદૂક આપી હોય અને બીજા લોકોની હત્યા માટે ઉપયોગ કરે તો એને કાયદો એને ના છોડે. પણ જો દુશ્મનના સૈનિકને મારે તો એને એવોર્ડ મળે. રાઈટ. સો ભગવાન કહે છે કે આપણને જે કંઈ પણ શક્તિ આપવામાં આવી છે તે બધી શક્તિ એમની સેવા માટે આપવામાં આવી. ભલે ધન આપવામાં આવ્યું, ખૂબ ધન કમાવો, નો પ્રોબ્લેમ, પણ શું સમજવાનું છે, આ ધન કૃષ્ણનું છે. રાઈટ. મારે જરૂર પૂરતે મારે રાખવાનું છે, બીજું જેટલું પણ શક્ય બને તેટલું મારે ભગવાનની સેવામાં ઉપયોગ કરવાનો છે. સમય સૌથી મોટું ધન છે. સમય. દિવસના 24 કલાક આપ્યા, હું કેવી રીતે આ 24 કલાકમાંથી જેટલો બને એટલો સમય કાઢીને ભગવાનની સેવામાં લગાવી શકું. રાઈટ. સો દેટ ઇઝ વોટ ઇઝ કૃષ્ણ કોન્શિયસનેસ. ઓકે. 25 થી 33માં શ્લોક છે એ ત્યાગ ગુણાતીત જ્ઞાનના ઉર્ધ્વગમન તરફ અગ્રેસર કેવી રીતે કરે છે એ આપણને કહે છે. બહુ સરસ આપણે સમજીશું અને છેવટે શુદ્ધ ભક્તિમય સેવા તરફ લઈ જાય છે. વિલ સી વન બાય વન ઇન ધ એવરી વર્સ. 25મો શ્લોક. તો ઘણા બધા યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો કરે અને યજ્ઞોમાં શું કરે કે ભાઈ આ ઇન્દ્રનો યજ્ઞ, આ ફલાણા દેવી દેવતાનો યજ્ઞ, તેઓ બધા યજ્ઞો કરે. અને એકચ્યુઅલી મોટે ભાગે દેવતા પૂજા છે એ યજ્ઞો દ્વારા થતી હોય છે. ભગવાને પણ કીધું ને કે યજ્ઞો કરો, દેવતાઓ સંતુષ્ટ રહે, દેવતાઓ સંતુષ્ટ રહે તો વરસાદ આવે, વરસાદ આવશે તો ધન ધાન્ય મળશે. અને આખું ચક્ર જે છે યજ્ઞની આખી સાયકલ ઓફ સેક્રિફાઈસ જેને આપણે કહીએ છીએ એ ચાલુ રહે. રાઈટ. પરંતુ જે અહીંયા આગળ સમજાવવામાં આવ્યું છે કે બેસિકલી આ બધા જે યજ્ઞ જે છે એનું 3 અલગ અલગ રીતે જેને કહેવાય કે વિશ્લેષણ થઈ શકે છે. તો દેવતાઓના ઉપાસકો જે છે, દેવી દેવતાઓના, એ લોકો યજ્ઞ કરે છે શેના માટે? કે યજ્ઞ કરવાથી ખૂબ ધન સંપત્તિ મળશે, ખૂબ ઇન્દ્રિય તૃપ્તિ કરી શકીશું, એવું કહે છે. રાઈટ. અને એટલા માટે જાત જાતના દેવી દેવતાઓના યજ્ઞ એ લોકો કરે છે. એને કહેવાય છે કે ભગવાન આગળ એમના માટે એક શબ્દનો ઉપયોગ કરશે, અલ્પ બુદ્ધિના. રાઈટ. બીજા જે છે એ ભગવાનને ભગવાન તરીકે સ્વીકારવા જ તૈયાર નથી. ભગવાન જેવું કશું છે નહીં કે ભાઈ એક તેજ છે, કે એક તેજ છે, એ તેજ જે છે એ બ્રહ્મ છે અને એમાંથી બધા અવતારો, રામનો અવતાર ને કૃષ્ણનો અવતાર ને નરસિંહનો અવતાર ને બધા અવતારો ઉતરી આવે છે. એવું કહે છે. એ બધા અવ્યક્તવાદીઓ કહેવાય. એમને તો ભગવાને શું કીધું છે? જો દેવી દેવતાને પૂજવા વાળા અલ્પ બુદ્ધિના, અને જે ભગવાનને નહીં ખાલી તેજને અને એ બધાને પૂજે છે એ બધાને શું કીધું છે? અબુદ્ધયા. વેરી ગુડ લલિત કુમાર વેદ પ્રભુ, સુપર. અબુદ્ધયા એટલે પેલામાં તો ઓછી બુદ્ધિ છે, અલ્પ બુદ્ધયા. અબુદ્ધયા એટલે બુદ્ધિ જ નથી. કેમ? તો કે બધું જ જે છે એ બ્રહ્મમાં પોતાનું ત્યાગ કરી દે છે અને એવું માને છે કે આ બાકી બધું છે બ્રહ્મ સત્ય જગત મિથ્યા, એટલે આ જગત છે મિથ્યા છે, એવું બધું એ બધાને જ્ઞાન આપે છે. બધું છોડી દો અને ખાલી ફિલોસોફિકલ જેને કહેવાય કે સ્પેક્યુલેશન કરતા જાઓ, એવું કહે છે. પણ ભગવાનના જે ભક્તો હોય છે એ જે છે એ બધી જ વસ્તુઓ પોતાના માટે નહીં પણ ભગવાન માટે કરે છે. પેલો એક દાખલો પ્રભુ આપે, સમજો 2000 રૂપિયાની નોટ, હવે તો 2000ની નોટ રેર થઈ ગઈ છે, પણ નોટ પડી હોય તો એક વ્યક્તિ જે છે એ જોઈને જતો રહે છે, રોડ પર પડી હોય કે ના ના કે આ કે હશે કોઈ નહીં, મારે શું કામ. બીજો વ્યક્તિ જે છે એ પોતે લઈ લે છે, લાવો ને કે વાપરીશું. અને ત્રીજો વ્યક્તિ જે છે શોધીને આપી દે છે કે આ કોની છે, એને ત્યાં પહોંચાડી દો. રાઈટ. તો ભગવાનના ભક્તો જે છે સમજે છે કે મને જે કંઈ પણ મળ્યું છે ભગવાનનું છે, એટલે એની સેવામાં ઉપયોગ કરવાનો. ઇવન કુટુંબીજનો પણ મને ભગવાને એમની પ્રોટેક્ટ કરવા માટે, એમને જાળવવા માટે આપ્યા છે, તો એ રીતે એ કરે છે. તો એ વ્યક્તિ જે છે સાચો યજ્ઞ કરે છે. અને બાકી બધાના જે યજ્ઞ જે છે કેવા છે? ઉપર છલ્લા છે. આપણે આગળ બહુ ડિટેલમાં જોઈશું. હા. અને યજ્ઞ કર્યા વગર સુખ મળે તો કે ના મળે. એને વ્યક્તિ જે છે અજ્ઞાનમાં જીવતા હોય છે કે ઇન્દ્રિય તૃપ્તિ જે બધું છે એ અજ્ઞાન છે, અને એવી રીતે જે લોકો જીવે છે એમનું જીવન કેવું થઈ જાય છે? પાપી થઈ જાય છે. એટલે કે જે કંઈ પણ કરે પાપ, બધું જ કર્મ પાપમાં થઈ જાય અથવા વિકર્મમાં થઈ જાય. અને એટલા માટે એમને વારે વારે ભૌતિક અસ્તિત્વ એટલે કે 84 લાખ યોનિમાં જન્મ લેવો પડે છે. એટલે આપણે એક લક્ષ્ય સાથે આ બધું કરવું જોઈએ. 26મો શ્લોક બોલશું. શ્રોત્રાદીનિન્દ્રિયાણ્યન્યે
જુવતી. હરિબોલ. આમાંના કેટલાક શ્રવણ આદિ પ્રક્રિયાને ઇન્દ્રિયોને મનોનિગ્રહ રૂપી અગ્નિમાં હોમી દે છે અને બીજા લોકો ઇન્દ્રિય વિષયોને ઇન્દ્રિયો રૂપી અગ્નિમાં હોમી દે છે. સો આપણે જે કંઈ પણ શ્રવણ કરીએ છીએ ને એ પણ એક યજ્ઞ છે, હે ને? આ શ્રવણ એ મોટામાં મોટો યજ્ઞ છે, પ્રભુપાદ કહે છે. હા, ખાલી સાંભળવા માત્રથી વ્યક્તિ જે છે એ ઘણા બધા કર્મોના પોટલાને નાશ કરી દે છે. એટલે હિયરિંગને બહુ જ ઇમ્પોર્ટન્ટ આપ્યું છે. ભક્તિની 9 પ્રક્રિયાઓમાં સૌથી પહેલી પ્રક્રિયા શ્રવણમ છે અને સૌથી મહત્વની, કારણ કે એમાં કોઈ મહેનત ના કરવી પડે ને, બેઠા બેઠા સાંભળા કરવાનું. અને એ સાંભળવા માત્રથી આપણું એવું કહે છે કે કૃષ્ણ જે છે ને એ કાનમાંથી પ્રવેશ કરીને આપણા હૃદયમાં આવી જાય છે. માયા આંખોથી પ્રવેશે છે, ત્યારે કૃષ્ણ કાનમાંથી પ્રવેશે. સો આ રીતે કરવાથી આપણે બધા જ યજ્ઞોના યજ્ઞ રૂપી કીર્તનમને કરવાથી આપણે આગળ વધી શકીએ છીએ. 27મો શ્લોક. સર્વાણીન્દ્રિય કર્માણી મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવામાં રુચિ ધરાવતા બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કાર્યોને સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે. વાવ, જોરદાર ફોટો છે ને, હે, જબરજસ્ત. આખા શરીર ઉપર પેલી જેને કહેવાય ને કે વેલ ઉગી નીકળી છે, છતાંય હલતા નથી. હે, આવું તપ કોને કર્યું હતું કે આખું શરીર જેને કહેવાય નાશ થઈ ગયું છતાં એનું તપ ચાલુ હતું? યાદ આવે છે? રાક્ષસ. સુપર, હિરણ્યકશિપુ, હે ને? આવું પણ રાક્ષસો પણ આવું તપ કરી શકે. એની કઈ મહત્વ કહેવાય. આખો 6થો અધ્યાય ભગવાને આના ઉપર રાખ્યો છે. તો 6થા અધ્યાયમાં એમ તમને વધારે ડિટેલમાં ખબર પડશે. વિલ મૂવ ફોરવર્ડ. 28મો શ્લોક. દ્રવ્ય બહુ સરસ. ભગવાને વખોડ્યું છે. જુઓ, કઠોર વ્રત. જુઓ, શરીરને બહુ તકલીફ નહીં આપવાની, કારણ કે એનાથી શું થાય, શરીરને ભગવાનની સેવામાં ના લગાવી શકાય. એટલે યુક્તાહાર વિહારસ્ય. યુક્તાહાર જેટલે એનું જરૂર હોય ને એટલું આપી દેવાનું. ગાડીમાં જેટલું પેટ્રોલની જરૂર હોય એટલું નંખાવી દેવાનું ને. 100 કિલોમીટર જવું હોય તો જેટલું પેટ્રોલ જોઈએ નાખી દેવાનું. ભગવાન કહે છે કઠોર વ્રત ધારણ કરીને, સંપત્તિનો ત્યાગ કરીને. અરે ધન આવ્યું, નથી જોઈતું. ના, એવું નહીં. જે આવે છે ને આવવા દો, ભગવાનની સેવામાં લગાવો. એને કઠોર તપ કરે ને, અષ્ટાંગ યોગ કરે ને, આવું બધું 6થા અધ્યાયમાં તો બહુ જબરજસ્ત આવશે. એને અને ઘણા લોકો આવી રીતે પોતાની જાતને પ્રબુદ્ધ કરે છે, પણ હવે એ સમય નથી. કલિયુગ એ સમય નથી. દાખલા તરીકે ધ્રુવ મહારાજ હતા, એમને જબરજસ્ત તપ કર્યું હતું એક પગે, પણ ધેટ ઇઝ નોટ ધ ટાઈમ. અત્યારે એ સમય નથી. એને સો વેરી ઇમ્પોર્ટન્ટ. અત્યારે શું કરવું જોઈએ? શાસ્ત્ર અધ્યયન કરીને ભગવાનની ભક્તિ કરવી જોઈએ. જો કૃષ્ણ અને બલરામજી એને સાંદીપની ઋષિ પાસે કરે છે ને. ઓકે. 29મો શ્લોક. અપાને જુહવતી પ્રાણમ આ બધું આ તમને જુહવતી. ઓકે, તમને સાંભળું છું તો મને ખ્યાલ આવે છે. તમે શ્લોક બોલો ને, અને એમાં જો ગાવ ને, ખાસ કરીને. મારો અવાજ આવે છે બરાબર? હરે કૃષ્ણ પ્રભુ. હા પ્રભુજી, આવે છે. તો તમે જ્યારે શ્લોક ગાઓ ને તો ઓટોમેટિક તમારે પ્રાણાયામ થઈ જાય છે. ઓટોમેટિક તમારો શ્વાસ કંટ્રોલ થઈ જાય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો અહીંયા આગળ કહે છે કે શ્વાસની ઉચ્છ્વાસમાં અને ઉચ્છ્વાસની શ્વાસમાં આહુતિ આપે છે. સર્વ શ્વસન ક્રિયા અટકાવીને સમાધિમાં રહે છે. આહારને અંકુશમાં રાખવાની, પ્રાણોને પ્રાણમાં હોમે છે. ઘણા બધા લોકો એ પરિસ્થિતિ પર પહોંચે છે કે શ્વાસ લેવાની જરૂર ના પડે, અને છતાંય હૃદય ધબકતું રહે, જીવતા રહે. પણ એ બહુ જ હાઈએસ્ટ લેવલની અવસ્થા છે. અને એવો કોઈ ક્લાસ છે, પણ મોટા ભાગના લોકો તો આ બાને છળ જ કરતા હોય છે. 30મો શ્લોક.
સર્વેપ્યેતે યજ્ઞવિદો અર્થને જાણનારા યજ્ઞકર્તાઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈ જાય છે, અને ખાલી અર્થ જાણવાથી, અને કરવાની તો વાત જ નથી આવી હજી, અને યજ્ઞોના ફળ રૂપી અમૃતનું આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશપતિ આગળ વધે છે. એકચ્યુઅલી યજ્ઞનો પર્પસ શું છે? યજ્ઞનો ધ્યેય શું છે? ભગવાનને સંતુષ્ટ કરવા. ફળની આશા રાખી ગયા. હા, એને રાખ્યા વગર જે એકચ્યુઅલી ધર્મનો યજ્ઞનો અલ્ટિમેટ પર્પસ છે કે ભગવાનને સંતુષ્ટ કરવા. અને જે આ સમજી જાય છે એ માત્ર ભગવાનનું નામ લઈને ભગવાનને સંતુષ્ટ કરે છે અને ભગવત પ્રાપ્તિ કરી શકે છે. નાયમ લોકો મનુષ્ય ક્યાંય પૂર્વક જીવી શકતો નથી. આ જન્મની તો વાત ઠીક છે, આવતા જન્મનું માં પણ ન રહી શકે. કેટલું મોટું, બહુ જ મહત્વની વાત છે. હરે કૃષ્ણ. કે યજ્ઞ એટલે કે આપણે ભગવાનનું નામ લેવાનો યજ્ઞ ન કરીએ ને તો આપણે ક્યારેય સુખી ન લઈ શકીએ. અને બહુ જ ક્લિયરલી ભગવાન પોતે કહે છે ભગવદ્ ગીતા, છતાંય આપણે ના માનીએ તો આપણી વાત છે. અને રોજ થોડો સમય ના કરી શકીએ, એક માળા ના થઈ શકે, કેટલી મિનિટ લાગે? 7 સાડા 7 મિનિટ લાગે, બહુ તો કે 10 મિનિટ લાગે, એનાથી વધારે તો ના લાગે. અને એ કરવાથી આપણે જીવનમાં એક અલગ સુખનો અનુભવ કરીએ. ભગવાન કહે છે કે આ જીવનમાં પણ સુખ મળશે ને આવતા જીવનમાં પણ સુખ મળશે જો આપણે યજ્ઞ કરશું તો. યજ્ઞ બહુ સરળ થઈ ગયો છે. કોઈ કહે કે ઠંડી ચાલુ થઈ ગઈ છે, નવાતું નથી, કાંઈ વાંધો નહીં ભાઈ, એમને એમ કરો તમે. કોઈ કહે કે ભાઈ મારે તો બહુ પવિત્ર જગ્યા નથી, હું તો બસમાં જતો આવું છું, બસમાં બેઠા બેઠા કરો, જ્યાં હોય ત્યાં કરો. ચાલો 32મો ગાશું. એવમ બહુ બહુ આડું અવળું થાય છે ને કોઈ આગળ ગાય છે ને કોઈ પાછળ ગાય છે. ને આપણે ભાગવતમમાં પણ એવો ફીડબેક આવ્યો હતો કે બંધ કરાય તો ને કે એક જ વ્યક્તિ ગાય. મેં કીધું ના, ભલે ગમે તેટલું આપણે ઇન્ટરનેટની કંઈક આગળ પાછળ હોય કોઈ ગાવામાં, પણ છતાંય પણ જયારે બધા ગાય છે સાથે, ભગવાનને બહુ આનંદ થાય છે. કેમ? મારા બાળકો ભેગા થઈને મારા શબ્દોને દોહરાવે છે. કૃષ્ણ લવ્સ ધેટ. વી શુડ ટ્રાય એનીવે. જેવું છે, અને ભક્તોના મુખેથી સાંભળવા મળે છે, એ પણ આપણું સૌભાગ્ય છે. અહીંયા આગળ છે બધા જ કોઈને કોઈ રીતે ભગવાનની ભક્તિમાં પરોવાયેલા છે, અને આપણને એમના શબ્દોમાં સાંભળવા મળે તો આપણું ભગવાન આપણા ઉપર કૃપા કરે. એનીવે, આનો અર્થ શું છે? અનેક પ્રકારના યજ્ઞો વેદ સંમત છે અને વિવિધ પ્રકારના કર્મોમાંથી ઉદ્ભવે છે. તેમને તે પ્રમાણે જાણીને તું મુક્ત થઈ જઈશ. આગળ ભગવાન 5મા અધ્યાયમાં આના વિશે ડિટેલમાં વાત કરે છે. 33મો શ્લોક. શ્રેયાન ભગવદ ગીતામાં ભગવાને કેટલી બધી વાત પાર્થ પ્રભુને બોલાયા છે. સર્વ કર્માખિલમ પાર્થ, પાર્થનું નામ છે. તો હે શત્રુઓનું દમન કરનાર પાર્થ, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાનમય શ્રેષ્ઠ છે. એટલે કે પેલા આપણે દ્રવ્ય હોમીએ એના કરતા જ્ઞાન, જેવી રીતે આપણે ભગવદ ગીતાનું જ્ઞાન લઈએ છીએ ને એ શ્રેષ્ઠ છે. 100% બેટર છે. આપણે અહીંયા આગળ જે 1 કલાક, સવા કલાક, 1.5 કલાક આપણે જે ઇન્વેસ્ટ કરીએ છીએ ને એ યજ્ઞ છે. અને ભગવાન કહે છે આ યજ્ઞ ઇવન પેલા દ્રવ્યથી ઓમ સ્વાહા કરવા કરતા પણ આ યજ્ઞ છે વધારે સારો છે, એવું ભગવાન કહે છે. આપણે એવું કંઈ કોઈને એ નથી કહેતા, પણ ધીસ ઇઝ ફાર બેટર દેન ધેટ. અને આ રીતે દિવ્ય જ્ઞાનની પ્રાપ્તિ થશે એવું કહે છે. કે સો 34 થી 42 ધ લાસ્ટ સેશનમાં બહુ જ મહત્વનો મેસેજ છે, આપણે સમજીશું. અને આ શ્લોક તો બહુ જ મહત્વનો શ્લોક છે, અત્યંત મહત્વનો. ઘણા બધા લોકોને મને ખાતરી છે કે અહીંયા આગળ કદાચ 50% લોકોને મોઢે હશે આ શ્લોક. ચાલો ગાઈએ આપણે બધા. તદ વિદ્ધિ
उपदेशयन्ति ते ज्ञानं सत्तर्षिणः બાજુમાં ફોટો કોનો છે? હમણાં આવી ગયો એકવાર. કોનો ફોટો? સાંદીપની ઋષિ. સાંદીપની ઋષિ ને સાંદીપની ઋષિ. કૃષ્ણ અને બલરામ. કૃષ્ણ અને બલરામ. સારી બોલ. તો એક ભગવાન છે 64 કલાઓમાં નિપુણ હતા, હે ને? એ ભગવાન પણ ગુરુ પાસે જાય છે. આપણે કહીએ ના, હું તો ગુરુ પાસે નહીં જવું ભાઈ, આપણે તો આપણી જાતે કરી લેશું ભાઈ, આપણે કોઈની જરૂર નથી. ના, એવું નથી. કીધું છે જવાનું છે. શું જઈને શું કરવાનું છે? પ્રણિપાતે ન, સૌથી પહેલા નમસ્કાર કરવાનો. તો કે હું તો ખાલી નમી લઉં ચાલે ના, હૃદયપૂર્વક ના. હૃદય એના ચરણોમાં મૂકવાનું, ગુરુના ચરણોમાં કીધેલું છે અહીંયા. અને પછી કીધું છે સેવા કરવાની. ગુરુની સેવા જેવી રીતે થઈ શકે, તનથી, મનથી, ધનથી. અને પછી પ્રશ્ન પૂછવાનો. ઘણી વાર મેં પ્રભુપાદના ગુરુ મહારાજ કહેતા હતા, જયપતાકા સ્વામી મહારાજ, કે હું પ્રભુપાદનો ફોટો સામે રાખીને હું જપ કરતો હતો. અને લિટરલી જેને કહેવાય ને કે લેવડ દેવડ થાય, વિચારોની આપલે થાય. ઇવન અત્યારે પણ ગુરુ મહારાજ જે છે ને પોતાનું લિસ્ટ સંભળાવે છે. અને કે ગુરુ પ્રભુપાદને કે તમે મને ઓર્ડર આપ્યો હતો ને કે મારે દર મહિને આટલી લાખ પુસ્તકો ડિસ્ટ્રીબ્યુટ કરવાના, મેં આ મહિને આટલા પુસ્તક ડિસ્ટ્રીબ્યુટ કર્યા છે. લિટરલી સામે વ્યક્તિ બેઠેલી હોય ને એવી રીતે રિપોર્ટિંગ થાય. હા, અને સામેથી ઉપદેશ મળે, જ્ઞાની છે તો ઉપદેશ આપે. ભલે કોઈને લાગે કે પ્રભુપાદ તો અત્યારે ફિઝિકલી અવેલેબલ નથી, ગુરુ મહારાજ કહે છે કે એ ડાયરેક્ટ મી. તો ઇટ ઇઝ હેપનિંગ. 35મો શ્લોક. યજ્ઞાત્વા ન પુનર્મોહમેહં યાસ્યસि મંડપં येन भूतान्यशेषाणि द्रक्ष्यस्याहो यथोमयि. આવી રીતે જાણી લેશે, કદી મોહમાં પડશે નહીં. કારણ કે બધા જ જીવો મારા અંશો છે ને તેઓ મારા જ છે. આપણે ગુરુ પાસે આવી રીતે જાણવું જોઈએ. રોજ ગુરુને પ્રાર્થના કરવી જોઈએ કે મને આવું જ્ઞાન આપો ભગવાન. અને એવું આપશે તો આપણે શું થશે? આપણે ફરીથી મોહમાં નહીં પડીએ. ફરીથી મોહમાં પડવું એટલે બહુ સરસ પેલી ઘટના છે કે જતા જતા શરીર છોડતા એવું થયું કે આ ઘર જે છે બહુ જ મને ગમે છે, મેં મહેનતથી બનાવ્યું છે, મારો પૈસો છે આમાં. અને વ્યક્તિને પછી ત્યાં આગળ કરોળી બનીને આવવું પડે કે કોકરોચ બનીને આવવું પડે. મોહમાં ફસાઈ ગયો કેવાય ને. બહુ જ મહાન ભરત મહારાજ કયા મોહમાં ફસાયા હતા? આખું રાજ્ય છોડી દીધું. આટલા સરસ એમના કુટુંબીજનો, પત્ની, બાળકો અને આખું રાજ્ય એમનું, વિશ્વનો સર્વશ્રેષ્ઠ ધન સંભવ, ધન વૈભવ છોડી શક્યા ઘડીના 6 ભાગમાં. ફસાઈ ગયા કેમાં? તો કે હરણમાં. એટલે ફસાવાના ફૂલ ચાન્સ છે. પણ જો આપણે સત્યને સારી રીતે જાણીએ, ગુરુ દ્વારા જાણીએ, તો ફસાશું નહીં. આધ્યાત્મિક ગુરુ પાસેથી પ્રાપ્ત થયેલા ગુણ જે છે એ આપણા જન્મ પર્યંત પણ આપણી સાથે પાછા આવે છે. 36મો શ્લોક. અપી વાવ, કેટલું મોટું પ્રોમિસ છે ભગવાનનું. મતલબ કેટલો મોટો હૃદયને ઠંડક પહોંચાડે એવા શબ્દો છે. જો તને બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે તોય આ દિવ્ય જ્ઞાન જ્યારે તને મળશે તો તું દુઃખોના સાગરને પાર કરી દઈશ. આપણે એમ થાય કે મેં તો કેટલા બધા પાપ કર્યા છે ને કેટલા થઈ રહ્યા છે મારાથી. કૃષ્ણ કહે છે નો, ઓલ રાઈટ. ભગવદ્ ગીતામાં જે મેં જ્ઞાન આપ્યું છે એમાં તું બેસી જા. અર્જુન કહે છે કે બાપ મારા કાકાના છોકરાઓને મારવાનું પાપ ને આ બધું પાપ. ભગવાન કહે છે નહીં, તું પેલા જ્ઞાન લઈ લે. જો તને ચોક્કસ દુઃખોના સાગરમાંથી તું બહાર આવી જઈશ. 37મો શ્લોક. યથૈધાંસી ઉપર આ જ્ઞાન કેવું છે? ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ તો આપણા કર્મોને પણ, કર્મોના ફળો હોય ને એને પણ ભસ્મ કરી દે. ઘણી વાર ગુરુ મહારાજ કહે છે કે કૃષ્ણએ વચન આપ્યું છે
કે હું બધા જ કર્મોમાંથી તને પાર કરી દઈશ. ભલે ને ગમે તેટલું ખરાબ આપણા કર્મો હોય, ઘણું ખરાબ થવાનું હોય આપણું, પણ ના થાય. ઘણી વાર એવું તો આપણે જોયું છે કે ભક્તના જીવનમાં ઘણું બધું ખરાબ થવાનું હોય, પણ સાવ સૂરીનો ઘાસ 100થી ટળી જાય. કેમ? હાઉ ડઝ ધેટ હેપન? બીકોઝ એના કર્મો જે છે બળી જાય છે. માત્ર અધ્યયન કરવાથી એના કર્મો બળી જાય છે. બહુ સરસ છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવવા માત્રથી કર્મોનો નાશ થાય છે. 38મો શ્લોક. નહીં સ્વયં યોગ આ દિવ્ય જ્ઞાન જેવું કંઈ પણ ઉત્કૃષ્ટ અને પવિત્ર નથી, હે ને? બહુ જ પવિત્ર જ્ઞાન છે. ખાલી એ જાણવું કે ગુરુ પાસે જવું જોઈએ, પ્રણામ કરવા જોઈએ, સેવા કરવી જોઈએ, આધ્યાત્મિક પ્રશ્ન પૂછવા જોઈએ. આ જાણવું માત્ર પણ આપણને પવિત્ર કરી દે છે. મોટા મોટા યોગ કરીને, અનેક જન્મો સુધી તપ કરીને વ્યક્તિને જે ફળ મળે ને, એ માત્ર ભક્તિ યોગમાં વ્યક્તિને મળી જાય છે, હે ને? એને આ જ્ઞાનનું આસ્વાદન, ટેસ્ટ મળે છે. ટેસ્ટ એક ઘરેણું છે, હે ને? બહુ સરસ શ્લોક 39મો. બહુ જ સરસ. ચાલો સુપર. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. કોઈ આખા ભગવદ્ ગીતાના 700 શ્લોક મોઢે કરી નાખે, એનો અનુવાદ આવડી જાય, સંસ્કૃતનો ખાંટું જ્ઞાની હોય તો પણ એને ભગવાન કહે છે જ્ઞાન ન મળી શકે. જો કેમ ના મળી શકે? જો એનામાં શું નહીં હોય તો? શું કે છે અહીંયા? શ્રદ્ધા નહીં હોય તો. શ્રદ્ધા નહીં હોય તો કાંઈ નહીં થાય, એને પહેલું પગથિયું શ્રદ્ધા છે. ના, કૃષ્ણ તો કે હશે કોઈ ઐતિહાસિક પુરુષ હશે, બાકી હું કઈ માનું નહીં કે ભગવાન છે એવું માનતો નથી. જે લોકો આવું વિચારે એનો મતલબ કે શ્રદ્ધા નથી. શ્રદ્ધા ના હોય તો વ્યક્તિને જ્ઞાન મળે નહીં. જો જ્ઞાન મળે નહીં, હરે કૃષ્ણ, નોઇઝ કંટ્રોલ કરજો. જો જ્ઞાન મળે નહીં તો ઇન્દ્રિયોને સંયમિત ન કરી શકે. હરે કૃષ્ણ. અને ઇન્દ્રિયોને સંયમિત ના કરી શકે તો શાંતિ નહીં મળે, હે ને? તો શાંતિ મેળવવા માટે શું જરૂરી છે? ભગવાનમાં વિશ્વાસ જરૂરી છે. 40મો શ્લોક. બહુ જ મહત્વનો શબ્દ છે અહીંયા. સંશયાત્મા વિનશ્યતિ. જો આપણે શંકા રાખીએ કે ખરેખર ભગવાન છે કે નહીં, ખરેખર કૃષ્ણ જ ભગવાન છે કે બીજું કોઈ, અને જો કૃષ્ણ ભગવાન હોય તો એ મારી વાત સાંભળશે કે નહીં? બહુ બીજી નહીં હોય ભગવાન હશે તો? ના. આવી બધી શંકાઓ રાખીએ તો આપણું આધ્યાત્મિક પતન થાય. કૃષ્ણ છે, કૃષ્ણ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન છે, અને કૃષ્ણ મારું ચોક્કસ સાંભળશે અને મારા ઉપર ચોક્કસ દયા કરશે. આવો વિશ્વાસ રાખવો જોઈએ. નહીં તો આ લોકમાં સુખ નહીં મળે ને પરલોકમાં સુખ નહીં મળે. ભલે ગમે તેટલું ધન હોય, કીર્તિ હોય, પણ સુખ મળશે નહીં. ભગવાન પોતે કહે છે જો શ્રદ્ધા નહીં રાખીએ અને સંશય રાખશું તો સુખ મળશે નહીં. બહુ સરસ શ્લોક છે. 41મો અને 42મો છેલ્લા બે શ્લોક છે. યોગ કેટલું સરસ કીધું છે. કોઈ કર્મ બંધનમાં વ્યક્તિ બંધાતો નથી. આ જ્ઞાનને એટલે કે ભક્તિ યોગનું જ્ઞાન વ્યક્તિ જો મેળવી લે ને, કે ભક્તિ યોગનું જ્ઞાનને એક જ લાઈનમાં કહેવું હોય તો શું કહી શકાય? કે કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન છે અને હું તેમનો સેવક છું. બસ આટલું જે જાણી જાય ને, આ આમ લાગે કે સહેલી વાત છે, પણ સહેલી નથી. બહુ મહત્વની વાત છે. આપણે એની ઉપર કન્ટેમ્પલેટ કરીએ ને, વારે વારે વિચારીએ ને, ત્યારે આપણને લાગે કે ના, આ તો અઘરું છે. પણ એ જ્યારે આપણા હૃદયમાં જેટલું ઊંડું ઉતરતું જાય ને, તેટલું આપણે કર્મ બંધનોમાંથી મુક્ત થતા જઈએ. ભગવાનના વચન છે.
અને આ નોલેજ બહુ મહત્વનું છે. એટલે તમે જુઓ અહીંયા આગળ વૈષ્ણવો બેસીને કેવી રીતે ભગવાનના નામની ચર્ચા કરે છે, હે ને? બહુ જ મહત્વનું છે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલા માટે ગુરુ મહારાજે, પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુએ બધાએ શું વ્યવસ્થા કરી છે? આપણે બધા ઇન્ટરનેટના માધ્યમથી મળીએ. મસ્ત તમારા ઘરના આરામનો ખૂણો છે, તમે ત્યાં બેસીને પણ અત્યારે ભગવદ્ ગીતાના ક્લાસમાં જોડાયા છો, રાઈટ? તો આ રીતે કરીને આપણે શું કરીશું? કર્મ બંધનમાંથી છૂટી જઈશું. જેવી રીતે અહીંયા બેઠેલા છે એવી રીતે જ આપણે બેઠેલા છીએ. આપણે પણ એવું જ સમજવાનું છે, આપણે આમાંના એક છીએ અને આપણે આ રીતે ભગવાનના જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છીએ. અને ભગવાન છેલ્લે કહે છે, ઊભો થા અને યુદ્ધ. ચાલો 43મો શ્લોક. એવરીબડી વિલ રિસાઇટ ટુગેધર. સંશયમ યોગો તુષ્ટિષ્ઠ ભારત. અજ્ઞાન વશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયો છે એને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને ઊભો થા. યોગારૂઢ. યોગારૂઢ એટલે કે ભગવાનની ભક્તિમાં આરૂઢ થઈને યુદ્ધ કર. અને ભગવાન કહે છે ને, મા મનુસ્મર યુદ્ધ છે, મારું સ્મરણ કરીને. એટલે આપણે જીવનમાં જે કંઈ પણ કરતા હોઈએ યુદ્ધ સમાન જ છે ને. આપણું જીવન પણ કંઈ થોડું સહેલું છે, રાઈટ? અત્યારે ધન કમાવું કે ગૃહિણીએ બાળકોને સાચવવા કે જે કંઈ પણ કાર્ય હોય બધું જ યુદ્ધ સમાન છે. પણ એ યુદ્ધ કેવી રીતે કરવાનું છે? યોગારૂઢ થઈને. છોડી નથી દેવાનું. ભગવાન નથી કહેતા કે બધું છોડી દે. ના, ઊભો થાને યુદ્ધ કર. મતલબ આપણે પણ ઊભા થઈને આપણું કર્મ કરવાનું છે. પણ એ કર્મ કેવી રીતે કરવાનું છે? જ્ઞાનની સાથે. કયા જ્ઞાનની સાથે? ભગવદ્ ગીતાના જ્ઞાનની સાથે. યજ્ઞ કરતા કરતા. કયો યજ્ઞ? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે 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 રામ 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 હરે હરે. આ યજ્ઞ કરતા કરતા કરીશું તો આપણે બંધાશું નહીં. સો આ રીતે અધ્યાય પૂર્ણ થાય છે. પહેલા 10 શ્લોકો જે છે એ 10 શ્લોકો કૃષ્ણ વિશેનું ગુણાતીત જ્ઞાન વિશે હતા. પછીના 5 શ્લોકો વર્ણાશ્રમ પ્રણાલીના સર્જક તરીકે ભગવાનને સ્થાપિત કરે છે. પછીના 9 શ્લોકો કર્મયોગ વિશે હતા. પછીના 6 + 3 9 શ્લોકો જે છે ગુણાતીત જ્ઞાન તરફ કેવી રીતે ત્યાગ લઈ જાય છે તેના વિશે હતા. અને છેલ્લા 9 શ્લોકો જે છે ગુણાતીત જ્ઞાન સાર રૂપે હતા. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ મંત્ર સાથે બોલીશું આપણે બધા. હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી અમારી ઢીંગલી શ્લોક બોલતા આવડતું નથી તો એ બોલે છે પ્રભુજી. એ ખાલી આલાપ કરે પ્રભુજી, આલાપ કરે છે. હા કરે. હરે કૃષ્ણ. બહુ મુશ્કેલ છે. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ.